ગુડ ઇવનિંગ એવરીવન. દિવાદાંડીના આ 16મા સેશનમાં આપ સૌનું સ્વાગત છે. દિવાદાંડી જે આઈટીના સ્ટુડન્ટ્સ, આઈટીના પ્રોફેશનલ્સ ને ગાઈડન્સ પૂરું પાડી રહ્યું છે, તો એ એમના 16મા સેશન લઈને આવી રહ્યું છે અને વી આર વેરી મચ એક્સાઇટેડ કે આજથી આપણે એક નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છે. તો એ પહેલા તમે સૌ જાણો છો કે દિવાદાંડી એ એક કમ્યુનિટી છે જે સપોર્ટ કરી રહ્યું છે આઈટી સ્ટુડન્ટ્સ અને પ્રોફેશનલ્સને, જેથી તેઓ તેમના જે કરિયર છે એને સારી રીતે ચૂઝ કરી શકે અને એઓ સક્સેસ જનરેટ કરી શકે. અમે એક વિઝન લઈને ચાલી રહ્યા છે ટુ પ્રોવાઈડ અ પાથવે ફોર અ સક્સેસફુલ કરિયર્સ ટુ ધી આઈટી સ્ટુડન્ટ્સ એન્ડ પ્રોફેશનલ્સ, રાઈટ. ઘણી બધા ઓપ્શન્સ આઈટીની અંદર અવેલેબલ છે, રાઈટ. તો એ ઓપ્શનમાંથી કયો ઓપ્શન ચૂઝ કરવો એના માટેનું ગાઈડન્સ અમે અહીંથી પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ઘણા બધા ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ આવે છે જેઓ એમનો એક્સપિરિયન્સ અહીં શેર કરે છે, જેથી જે કોઈ પણ નવી જનરેશન જે આઈટી ઇન્ડસ્ટ્રીમાં જોઈન થઈ રહી છે, આઈટીમાં વર્ક કરી રહી છે, એમને સતત ગાઈડન્સ મળતું રહે. એના જ અરાઉન્ડ આપણે મિશન સ્ટેટમેન્ટ્સ આપણે જોઈએ કે જેમાં જે સ્ટુડન્ટ્સ છે એ પોતાનું કરિયરને વાઇસલી ચૂઝ કરી શકે. ત્યારબાદ જે કોઈ પણ નવા ઓપ્શન્સ અવેલેબલ છે એની અવેરનેસ સ્પ્રેડ થતી રહે, જેથી કોઈ પણ નવું અપકમિંગ ટેકનોલોજી ટ્રેન્ડ આવતો હોય તો સ્ટુડન્ટ્સને ખબર રહે, એઓ જેમાં વર્ક કરે છે એની ઇન ડેપ્થ એમ તો એ લોકોને માહિતી મળતી રહે. અને ત્યારબાદ આ જે સંપૂર્ણ કન્ટેન્ટ છે એ ફ્રી ફોર એવર ગુજરાતીમાં અવેલેબલ રહે ફોર ઈચ એન્ડ એવરી ઓડિયન્સ મેમ્બર્સ. તો એ અમારો મિશન છે અને એને આગળ લઈને આપણે અત્યાર સુધીમાં ઓલરેડી 15 જેવા સેશન રન કરી ચૂક્યા છે. યુટ્યુબ પર તમે એમના વિડીયો જોઈ શકો છો અને આજે આપણે આ 16મા સેશનની અંદર પ્રવેશ કરી રહ્યા છે. તો આજનો જે ટોપિક છે એ સ્ટાર્ટઅપ સિરીઝનો વેરી ફર્સ્ટ ટોપિક છે, વિચ ઇઝ આઈડિયા વેલિડેશન. અને સ્ટાર્ટઅપ સિરીઝના વિશે જણાવું તો હવેથી આજથી એવરી મંથ એક સ્ટાર્ટઅપ સિરીઝના જે મલ્ટિપલ સ્ટેજીસ છે એ દરેક સ્ટેજીસ પર આપણને ગાઈડન્સ આપવા માટે જેમને સ્ટાર્ટઅપમાં ઓલરેડી સારો એવો એક્સપિરિયન્સ છે એવા વ્યક્તિઓ, એવા એક્સપર્ટ્સ આવશે. એમની જર્ની, એમણે જેટલું શીખ્યું છે, એમના એક્સપિરિયન્સથી જેઓ શીખ્યા છે એ આપણી સાથે શેર કરવાનો પ્રયત્ન કરશે, જેથી આપણા જે ઓડિયન્સ છે એઓ એ મિસ્ટેક્સ બને ત્યાં સુધી ઓછી કરે. ક્યાં તો ફેલિયર્સ તો આવશે પણ એના વિશે અવેર રહે કે કઈ સ્ટાર્ટઅપ કયા સ્ટેજમાં કયા એક્શન્સ લીધા, જેથી આપણે આપણા ફેલિયર્સને બને ત્યાં સુધી ઘટાડી શકીએ, રાઈટ. તો એ જ ટોપિક પર વાત કરવા માટે આજે આપણી સાથે છે મિસ્ટર અલ્પેશ વઘાસિયા. હી ઇઝ અ ફાઉન્ડર ઓફ યુબીએસ એપ અને એમના બીજા બે સ્ટાર્ટઅપ્સ છે, આર્ટૂન ગેમ્સ અને આર્ટૂન સોલ્યુશન્સ. એમને ઘણો સારો એવો એક્સપિરિયન્સ છે રનિંગ એન કંપની, આઈટી કંપની એન્ડ ધેન ઓલ્સો સ્ટાર્ટઅપ્સ એન્ડ અત્યારે યુબીએસ એપ જે એઓ રન કરી રહ્યા છે. યુબીએસ એપ વિશે જણાવું તો એમ્પ્લોયના એન્ટ્રીથી એક્ઝિટ અને ઇન બિટવીન એવરીથિંગ, ધેટ્સ વોટ દે સે. અને અમેઝિંગ, મતલબ જે એઓ સાસ એપ્લિકેશન બનાવી રહ્યા છે એ એક સાસ પ્રોડક્ટને એઓ હી ઇઝ અ ફાઉન્ડર ઓફ ઇટ. અને ત્યારબાદ વન મોર થિંગ કે જે આપણને ઘણું સારું એવું જાણવા મળશે, હી ઇઝ ઓલ્સો એન એન્જલ ઇન્વેસ્ટર ઇન અધર 7 સ્ટાર્ટઅપ્સ. એમણે નોટ ઓનલી પોતાનું સ્ટાર્ટઅપ પણ એમણે ઘણા બધા બીજા સ્ટાર્ટઅપ્સને જોયા છે, એમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, એમની જર્ની પણ જોઈ છે. એ સ્ટાર્ટઅપના આઈડિયાઝ કઈ રીતે વેલિડેટ થઈ રહ્યા છે અને કઈ રીતે પ્રોગ્રેસ કરી રહ્યા છે એ એમણે જોયું છે. તો આજના આ ટોપિક માટે એઓ એક બેસ્ટ એક્સપર્ટ છે કે જે આપણને ગાઈડન્સ આપશે એમના સંપૂર્ણ જર્ની માં એઓ જે શીખ્યા છે. અને આપણામાંથી ઘણા બધાને એવા ક્વેશ્ચન્સ હશે કે આપણી પાસે ઘણી બધી આઈડિયાઝ છે, રાઈટ. એવરી ડે નવી આઈડિયાઝ આવે છે, તો એને કઈ રીતે વેલિડેટ કરીએ એનું એક સંપૂર્ણ માર્ગદર્શન આપણે આજે અલ્પેશ વઘાસિયા પાસેથી લઈશું. સો વેલકમ અલ્પેશ. બેસ્ટ એક્સપર્ટ છે કે આપણને ગાઈડન્સ આપશે એમના સંપૂર્ણ જર્ની. Thank you very much, Sanket, for introduction. I'm very excited for this topic because this topic is near to my heart, and it's like you can say we have lots of experience in doing this idea validation and everything on that. Yes, Alpesh. Sanket, can you hear me? Yeah, sure. Okay. Yes.
So let's start with the question answers. અને આજના આ સેશનમાં આપને જેઓ ઓડિયન્સ તમે અત્યારે અમને નિહાળી રહ્યા છો, લાઈવ યુટ્યુબ પર જોઈ રહ્યા છો, તો આપને કોઈ પણ ક્વેશ્ચન્સ હોય તો પ્લીઝ આસ્ક ઓન અવર યુટ્યુબ ચેનલ. અને જે કંઈ પણ આપના ક્વેશ્ચન હશે એ અમે એડ્રેસ કરતા જઈશું. મીનવાઇલ અમે વોલેન્ટિયર ટીમે જે આપના માટે ક્વેશ્ચન છે અલ્પેશ, એનાથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો અલ્પેશ, સૌથી પ્રથમ જણાવશો કે વોટ ઇઝ આઈડિયા? એટલે કે એમ થોટ હોય કે નોર્મલ આપણને રેન્ડમ થોટ આવી જાય, શું એને મારે આઈડિયા ગણી લેવી કે થોટ અને એક આઈડિયા બંને અલગ અલગ વસ્તુઓ છે? સો આઈ મીન આપણે વાત કરીએ કે આઈડિયાઝ, રાઈટ? આઈડિયા એટલે આપણે ઇફ વી થિંક એઝ અ ફિલોસોફિકલ વસ્તુ કે એ ફિલોસોફિકલ વસ્તુ છે. આપણે પાસે માઇન્ડ છે, માઇન્ડની અંદર આઈડિયા આવતો હોય છે અને માઇન્ડની અંદર થોટ્સ આવતા હોય છે. સો થોટ જે છે ને એ આઈડિયાનું બેકબોન છે. આઈ મીન તમને એક થોટ્સ આવે છે કે લાઈક ફોર માય સેલ્ફ, લેટ્સ સે હું વાત કરું કે જે મેં યુબીએસ એપ જે આખી પ્રોડક્ટ બનાવીએ છીએ. સો વન ડે આઈ ગોટ અ થોટ કે ભાઈ સ્મોલ એસએમઈસ છે, જે એસએમઈ માર્કેટ છે, કે જે કંપનીઝ છે એ લોકોને એની સિસ્ટમ એન્ડ પ્રોસેસ ઇમ્પ્લિમેન્ટ કરવામાં, મેનેજ કરવામાં, એન્ડ એ લોકોના જે એમ્પ્લોઈઝ છે એની પ્રોડક્ટિવિટી, એમ્પ્લોઈઝનું જે આખું વર્ક કલ્ચર છે ઇમ્પ્લિમેન્ટ કરવામાં, દે હેવ અ સ્ટ્રગલ બીકોઝ આઈ સીન દેટ સ્ટ્રગલ વેન આઈ વોઝ રનિંગ માય પ્રીવિયસ ટુ કંપનીઝ. તો એક મને એ દિવસે મીન્સ ઇટ વોઝ જસ્ટ થોટ કે ભાઈ રીલી એ લોકોને એવી સ્ટ્રગલ હશે કે જે હું સ્ટ્રગલ જોઈ રહ્યો છું, રાઈટ? દેન એ થોટ પર યુ વિલ ગીવ મોર થોટ્સ, કે એ થોટ પર મેં વધારે થોટ્સ આપ્યા કે ભાઈ એક્ઝેક્ટલી પ્રોબ્લેમ છે તો ક્યાં છે, શું કામ પ્રોબ્લેમ છે, કેવો પ્રોબ્લેમ છે, અને મને પ્રોબ્લેમ છે રીલી એ બીજા લોકોને બી પ્રોબ્લેમ છે કે નહીં, એન્ડ પ્લસ એ પ્રોબ્લેમ છે તો એ ક્યાંથી આવે છે, એના શું શું ઓપ્શન્સ હોઈ શકે, અત્યારે કઈ રીતે લોકો વર્ક કરે છે. સો તમે શું કર્યું કે એક થોટ ઉપર વધારે ડિસ્કશન કર્યું, વધારે એની ઉપર બીજા થોટ્સ એપ્લાય કર્યા, અને એન્ડ ઓફ ધ ડે એક બંડલ રેડી થાય છે કે ભાઈ દેટ બંડલ ઇઝ યોર આઈડિયા. કે જે તમે થોટ્સ હતો ને, થોટ્સ પર તમે બહુ બધા થોટ્સ આપ્યા, બહુ બધી વસ્તુ પ્રોસેસ કરી, બહુ બધી વસ્તુ આરએનડી કરી, બહુ બધી વસ્તુ એપ્લાય કરી, ને પછી તમે એને છે ને એક બંડલ બનાવ્યું, બંડલ બનાવીને તમે એને આઈડિયા તરીકે રિપ્રેઝેન્ટ કર્યો. હવે અહીંયા એવું થતું હોય છે કે આપણું માઇન્ડ છે ને એ માઇન્ડ થોટ્સનું ખજાનો છે. આપને દિવસની અંદર મે બી અલગ અલગ આઈડિયાઝના 20-25 થોટ્સ આવતા હોય છે. સો આઈ મીન વન થિંગ ઇઝ લાઈક એક વસ્તુ આપણે કરવી જોઈએ કે ઇફ યુ થિંક લાઈક ઓકે આ એક આઈડિયા છે, મીન્સ યોર થોટ છે, યુ સ્ટાર્ટ રાઇટિંગ ઓન અ બુક, કે તમે બુક પર લખવાનું સ્ટાર્ટ કરો. એન્ડ ઓફ ધ મંથ ઓર મે બી એન્ડ ઓફ ધ સમ ટાઈમ યુ વિલ સી કે તમને કેટલા બધા પ્રોડક્ટ્સના આઈડિયા ઓર થોટ્સ આવ્યા છે. નોટ વી કેન નોટ સે ધ આઈડિયા, વી કેન સે થોટ્સ. તમને બહુ બધા એવા થોટ્સ આવશે કે જે માઇટ બી ધેટ કન્વર્ટ એઝ અ પ્રોડક્ટ. તો શું થશે કે then you choose કે ભાઈ ઓકે આ 10 જે થોટ્સ છે ને might be I can work on more on that, I can apply more technique, I can apply more R&D on that. ને એ થોટ્સ પર તમે પાછું વર્ક કરશો, then might be that 10 will be you will have then after 10 ideas, because thoughts is a beginning of your journey કે ભાઈ thoughts છે, then after I will convert into idea. ઓકે, રાઈટ. સો થોટ્સને એક્યુમ્યુલેટ કરીને એક આઈડિયા જનરેટ થાય છે, અને એઝ યુ રાઇટલી સેડ કે નોટ ડાઉન કરતા જઈએ કે જેથી એમના વચ્ચેનું કનેક્શન ખબર પડે અને એક આઈડિયા જનરેટ થઈ શકે, રાઈટ? કરેક્ટ. યસ. સો આ જે આઈડિયાનો જે સ્ટેજ છે, ઇનિશિયલ સ્ટેજ, એ કેટલો ઇમ્પોર્ટન્ટ સ્ટેજ છે અને કેટલું ફોકસ કરવું જોઈએ આઉટ ઓફ એન્ટાયર ઘણા બધા સ્ટેજ છે, રાઈટ, સ્ટાર્ટઅપના? એમાં આનું મહત્વ કેટલું છે? So I can say this thought is I mean this is your backbone. જે તમારો આઈડિયાઝ છે, તમે જે મીન્સ તમે વિચારી રહ્યા છો, રાઈટ? યુ થિંકિંગ સમથિંગ, ને એ જે તમે એ તમારું જે થિંકિંગ પાવર છે એઝ અ માઇન્ડ, જે માઇન્ડ આપણી પાસે છે એમાંથી જે આપણે થોટ્સ કરીએ છીએ પછી એમાંથી આઈડિયામાં કન્વર્ટ કરીએ છીએ, એ તમારા એન્ટાયર સ્ટાર્ટઅપનું બેકબોન છે. લેટ્સ સે તમે પાઇવટ મીન્સ લોકો let's say startup fail જાય છે, they pivot from one to another ideas, and એ આખીની જર્ની છે, રાઈટ? બટ એ તમે એની જે જર્ની સ્ટાર્ટ થાય છે ને, સ્ટાર્ટ થાય છે તમારા આઈડિયેશનથી, સ્ટાર્ટ થાય છે તમારા જે થોટ્સ હતા ત્યાંથી. ને એ જો તમે એને પ્રોપરલી સેટ નહીં કર્યા હોય ત્યારે એ શું થશે કે દેટ વિલ બી કોલેપ્સ, એ બહુ ઇઝીલી કોલેપ્સ થઈ જશે. ને એટલે જ આપણે કહીએ છીએ કે ભાઈ આઉટ ઓફ 100 5 કે 6 સ્ટાર્ટઅપ સક્સેસફુલ થાય છે, રાઈટ? બીકોઝ thought is there, idea is there, but the execution is Right. I think we have some lag little bit, but yes.
અલ્પેશ જણાવી રહ્યા હતા કે એક આઈડિયાનો જે સ્ટેજ છે એક અર્લી સ્ટેજ છે અને હજી ઘણા બધા સ્ટેજ એના પછીના બાકી છે. બટ યસ, એનું ઇમ્પોર્ટન્સ. યસ અલ્પેશ, આર યુ બેક? Let's check. Yeah, he should be joining soon. Sangeet, Yeah. Sangeet, can you hear me? Sorry, I just got disconnected in between. Can you hear me now? Yes, I'm here. Okay. able to hear you. Yeah. So I was saying કે આપણો જે આઈડિયા હોય છે, રાઈટ, એ આઈડિયા પર આપણે વર્ક કરતા હોય છે. સો યુ કેન સે ફર્સ્ટ ઓફ ઓલ તો આઈડિયાને વેલિડેશન કરવું પડે કે ભાઈ મારો જે આઈડિયા છે એ પ્રોપર છે. બીકોઝ like me, if I'm working someone, then I'm going to give my 100%, 200%, and my team also. Let's say જે લોકો મારી સાથે કામ કરી રહ્યા છે એ પણ મારા આઈડિયા પર જ વર્ક કરશે, એ પણ મારા જે વિઝન છે એના પર જ વર્ક કરશે. સો આઈ કેન સે 50% ઇઝ યોર બેકબોન, કે તમે જે આઈડિયા છે એને વેલિડેટ કરવાનું છે. તો યુ આર મેક શ્યોર કે ભાઈ મારે આ જ કરવાનું છે ને હું આગળ જઈને 10 વર્ષ આને આપીશ ને 10 કન્ટિન્યુઅસ કંઈ પણ થઈ જાય પણ આઈ વિલ મેક ઇટ સક્સેસફુલ, રાઈટ? સો તમે વિચારી શકો છો જ્યારે હું કહું છું 10 years, રાઈટ? નોર્મલી માણસ 60 થી 70 વર્ષ જીવતો હોય છે, 25 વર્ષ તો એને સ્ટડીમાં નીકાળી દે છે, રાઈટ? એ સ્ટડી કરતો હોય છે પછી બાકીના 10 વર્ષ તમે આની અંદર આપી દો. સો આઈ થિંક 20% લાઈફ ઇઝ ગોઝ ઇન ધીસ આઈડિયા. સો દેન યુ અન્ડરસ્ટેન્ડિંગ કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે કે એ આઈડિયા તમારો પ્રોપર હોવો જોઈએ. રાઈટ. હા, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતો કે તમે બે પોઈન્ટ જે મને કેચી લાગ્યા કે યસ 10 years તમે એને ડેડિકેટ કરવા માંગો છો, એટલું કમિટમેન્ટ તમારું એ આઈડિયા માટે આપી શકો છો કે નહીં એ હોવું જોઈએ. પ્લસ તમે એટલા ક્લિયર હોવા જોઈએ કારણ કે તમારી આખી ટીમ એ જસ્ટ આઈડિયાની પાછળ ભાગી રહી છે. તો ડેફિનેટલી ક્લિયર હોવું બહુ જ જરૂરી છે. તો અલ્પેશ, આના પરથી જે ક્વેશ્ચન આવે છે કે તો પછી આ થોટ્સને હું કેટલું ડીપમાં જવું કે કેટલું રિસર્ચ કરું કે કઈ રીતે રિસર્ચ કરું કે જેથી મને ખુદને કોન્ફિડન્સ આવે કે ના હું 10 વર્ષ આને આપું, કાં તો મારી ટીમને હું કોન્ફિડન્ટલી કહી શકું કે આ જ આઈડિયા પર આપણે 10 વર્ષ સુધી વર્ક કરવાનું જ છે. તો એના માટે મારે આ બધા થોટ્સને ભેગા કઈ રીતે કરવા, કઈ રીતે શું કરવું? ઓકે, જ્યારે આપણે કોઈ એક અન્ડરસ્ટેન્ડિંગ હોય, રાઈટ, કે મારે આ જે પ્રોબ્લેમ છે એને હું સોલ્વ કરી રહ્યો છું, કે આ જે વસ્તુ છે એની પર હું વર્ક કરી રહ્યો છું, રાઈટ? તો એ છે ને આપણી અન્ડરસ્ટેન્ડિંગ છે. ધીસ ઇઝ મારી અન્ડરસ્ટેન્ડિંગ છે કે ભાઈ હું ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે ભાઈ અમે જે યુપીએસ ની અંદર, ફોર એક્ઝામ્પલ આઈ એમ જસ્ટ ટેકિંગ એક્ઝામ્પલ ઓફ યુપીએસ બીકોઝ ઇટ્સ વેરી રિલેટેડ એન્ડ ઇટ્સ લાઈક આઈ કેન એક્સપ્લેન વેરી વેલ. કે યુપીએસ ની અંદર મેં શું કર્યું કે ભાઈ આઈ ગેટ આઈડેન્ટિફાઈ કે આવો એક આઈડિયા છે ને આવો એક પ્રોબ્લેમ છે ને એને મારે સોલ્વ કરવો છે. તો એ હંમેશા સ્ટાર્ટઅપ વર્લ્ડમાં શું થતું હોય છે કે આપણે એવું વિચારતા હોઈએ છીએ કે આ આઈડિયા છે ને બહુ બ્રિલિયન્ટ છે ને આમાંથી તો હું આમ આટલી સક્સેસ આવશે ને કે વાત જવા દો. બટ ધેટ ઇઝ જસ્ટ માય પ્રોબ્લેમ. મને એ નથી ખબર કે એ પ્રોબ્લેમ બીજાનો બી છે, કે એ બી મને નથી ખબર કે એ પ્રોબ્લેમ મારી આજુબાજુના લોકો છે એનો બી છે. તો શું થશે કે તમે છે ને જો એ જાતે આરએનડી નહીં કરો, રિસર્ચ નહીં કરો કે આ જે પ્રોબ્લેમ છે કવડો મોટો છે, કેટલા લોકોનો પ્રોબ્લેમ છે ને કેટલા મારી આજુબાજુના બધા લોકો છે ફેસ કરે છે, then you need to see lots of things. કે તમે પેલા આઈડેન્ટિફાઈ કરવું પડે કે આ આઈડિયા કોની માટે બનાવી રહ્યો છું, કોનો પ્રોબ્લેમ સોલ્વ કરી રહ્યો છું, ને જેનો પ્રોબ્લેમ સોલ્વ કરું છું, જેની માટે બનાવું છું, એ તમારે એવા ટાઈપના લોકો યુ નીડ ટુ ફાઇન્ડ, ને એ લોકોનો ફાઇન્ડ કરીને એ લોકોને મારે ઇન્ટરવ્યુઝ લેવા પડશે કે ભાઈ આઈ વિલ ટેક ફર્સ્ટ ઇન્ટરવ્યુઝ, ને હું મારું જે વેલિડેશન્સ છે કંઈ બી પણ બનાવતા પહેલા, મીન્સ એક્ઝિક્યુશનમાં જતા પહેલા હું મારું વેલિડેશન ઓન પેપર પર કરીશ કે ભાઈ હું જે બનાવવા જઈ રહ્યો છું એ પ્રોબ્લેમ બીજા મારી જેવા 100 લોકોને છે એમ. સો એટલીસ્ટ આઈ વિલ ટેક 100 ઇન્ટરવ્યુઝ કે ભાઈ હું 100 લોકો ફાઇન્ડ કરીશ, 100 લોકોને રીચ આઉટ કરીશ ને એમાંથી ઇન્ટરવ્યુ લઈશ કે ભાઈ ઓકે આ જે પ્રોબ્લેમ હું અન્ડરસ્ટેન્ડ કરું છું, હું કહું છું મારો પ્રોબ્લેમ છે, એ બી પ્રોબ્લેમ તમારો છે કે નહીં એમ. સો આઈ વિલ ગેટ લોટ્સ ઓફ ફીડબેક ઓન ધેટ, આઈ વિલ ગેટ લોટ્સ ઓફ ઇનપુટ ઓન ધેટ. ધેન એન્ડ ઓફ ધ 100 ઇન્ટરવ્યુઝ મને ખબર પડશે કે હા આ પ્રોબ્લેમ મારો બી છે કે બીજા 100 લોકોનો બી પ્રોબ્લેમ છે. 100 માંથી મે બી એવું કહેશે 80 લોકો એવું કહેશે કે મારો પ્રોબ્લેમ છે, 20 કહેશે નથી એમ. then you get a validation કે તમારી જેવા બીજા 80 લોકો એક્ઝિસ્ટ કરે છે વર્લ્ડની અંદર કે જેને પ્રોબ્લેમ છે, રાઈટ? સો to answer your question very specifically in that you need to work on ground lots of time. I mean you need to go take an interview, you need to find a right person, you need to find right audience કે મારે કોનું ઇન્ટરવ્યુ લેવું જોઈએ, ઇન્ટરવ્યુમાં શું ક્વેશ્ચન્સ પૂછવા જોઈએ, ક્વેશ્ચન પૂછીને મારે એને વેલિડેટ કરવું જોઈએ કે પ્રોબ્લેમ છે ત્યાં. બીકોઝ એક વસ્તુ આઈડિયા છે, રાઈટ? ને ટુ બી હોનેસ્ટ વિથ યુ, તમારું સ્ટાર્ટઅપ ઓર તમારી કંપની આઈડિયા પર નહીં ચાલે, એ ચાલશે કે તમે કવડો મોટો પ્રોબ્લેમ સોલ્વ કરો છો ને પ્રોબ્લેમ કોનો છે ને કેવો છે. તો તમારે એ પેલા આઈડેન્ટિફાઈ કરવું પડશે કે રીલી આ પ્રોબ્લેમ એક્ઝિસ્ટ છે ને એ પ્રોબ્લેમ કોના માટે છે અને કેવી રીતે સોલ્વ કરી છે.
ઓકે, રાઈટ. સો એના અરાઉન્ડ જ મારો નેક્સ્ટ ક્વેશ્ચન આવી રહ્યો હતો કે આનું વેલિડેશન કઈ રીતે કરવું ઇનિશિયલ લેવલ પર. પણ તમે કીધું કે એકચ્યુઅલ તમારે ગ્રાઉન્ડમાં જવું પડશે, તમારે 100 ઇન્ટરવ્યુ લેવા પડશે અને એમાંથી તમને ખબર પડશે કે તમારા જેવો પ્રોબ્લેમ ખરેખર બીજાને છે કે નહીં. રાઈટ. ઓકે, નાઇસ. તો એના અરાઉન્ડ શું તમે તમારી જર્ની શેર કરશો કે મે બી યુબીએસની કાં તો તમે કોઈ બીજી એપની પણ શેર કરી શકો છો કે જેમાં તમે આઈડિયા વેલિડેટ કર્યો, તમે કયા કયા સ્ટેજમાંથી પસાર થયા. ઘણી જગ્યાએ તમને એવું પણ મળ્યું હશે કે ના એમને પ્રોબ્લેમ નથી પણ તો પણ તમે આની આગળ વધતા રહ્યા અને તમારો રાઈટ ઓડિયન્સ ફાઇન્ડ કર્યો. એ તમારી જર્ની વિશે જણાવશો? Okay, so I will give two examples. હું બે એક્ઝામ્પલ આપીશ આમાં. એક મારી જે યુબીએસ એપ છે અત્યારે, યુબીએસ પ્રોડક્ટ છે, એનું એક એક્ઝામ્પલ છે. આપણે એ પછી જોશું. એની પહેલા એક જે મારી પ્રીવિયસ કંપની જેમાં આર્ટૂન ગેમ્સ છે, એની અંદર અત્યાર સુધી 100+ ગેમ બનાવી હશે. ઇન લાસ્ટ 10 years we build like 100+ products. ગેમ ઇઝ અવર પ્રોડક્ટ. ગેમ છે અમારી પ્રોડક્ટ છે, રાઈટ? તો મેં 100+ ગેમ બનાવી છે. એમાં એક પહેલી ગેમ હતી, મને હજી યાદ છે. એ પહેલી ગેમ હતી કે જે મલ્ટીપ્લેયર ગેમ હતી, કે જેમાં તમે છે ને એ ટાઈમ પર 2012 ની અંદર એક બબલ શૂટર કરીને ગેમ આવતી હતી, કે જેમાં ઉપર બબલ હોય, તમારે નીચેથી બોલ ફેંકવાનો હોય ને લોકો નીચે પડે અને પછી તમને પોઈન્ટ્સ ને સ્કોરિંગ ને એવું થાય. ત્યારે એ ગેમ હતી ને, એ સિંગલ પ્લેયર હતી, કે ભાઈ સિંગલ પ્લેયર લોકો રમે અને મીન્સ ઓફલાઈન હોય, એમાં કઈ થાય જ નહીં. ખાલી તમારે એમાં કોણ મજા આવે કે તમે લેવલ પાસ કર્યા કરો. દેટ ઇઝ જસ્ટ લાઈક બોરિંગ ગેમ. મીન્સ પણ એના ડાઉનલોડ કે જ્યાં મિલિયન+ ડાઉનલોડ હતા, બહુ બધી ગેમ સક્સેસફુલ હતી એ કેટેગરીની અંદર. સો વી ગેટ સમ ઇનોવેટિવ આઈડિયા કે ભાઈ એ શું કામ સિંગલ પ્લેયર છે, આપણે શું કામ બે ફ્રેન્ડને સાથે ના રમાડી શકીએ. લેટ્સ સે બે લોકો, તમે સંકેત ને અલ્પેશ છે, બંને સેમ જ ગેમ રમતા હોય, સેમ જ સ્કોર કરતા હોય ને સેમ જ લેઆઉટ હોય, ને પછી જેનો સ્કોર વધારે થાય હી ઇઝ અ વિનર. ધેન બેઝ ઓન ધેટ યુ ગેમિફાઈ ધેટ, રાઈટ? તો નાઉ વી ગોટ અ થોટ. દેટ વોઝ અ થોટ કે ભાઈ આપણે આવું કરવું જોઈએ. ધેન વી કન્વર્ટ ધેટ ઇન્ટુ આઈડિયા કે ભાઈ ઓકે, તે કરવા માટે કરવાનું શું આપણે. ધેન વી બિલ્ડ અ પ્રોસેસ કે ભાઈ મારે મલ્ટીપ્લેયર ફ્રેમવર્ક બનાવવું પડશે, એ ડિઝાઇન બનાવવી પડશે, એ બધી વસ્તુ આખું પેપર પર વર્કઆઉટ કર્યું, એ પછી અમે ગેમ બનાવી. એને તો અમે એક વેલિડેશન પર આવ્યા કે હા આવું કરવું જોઈએ. ધેન વી ગો એન્ડ આસ્ક લિટરલી 200 પીપલ કે જે લોકો બબલ શૂટર રમે છે. અમારી પાસે એક ઓફલાઈન બબલ શૂટર ગેમ હતી જ. અમે ત્યારે અમારી પાસે જે ઓફલાઈન હતી એટલે એના ફોન નંબર, ઈમેલ એડ્રેસ નહીં હતા. તમે શું કર્યું કે ફોન નંબર, ઈમેલ એડ્રેસ લેવા માટે વી ગિવન વન પ્રમોશન કે તમે તમારો ફોન નંબર, ઈમેલ એડ્રેસ આપો, વીલ ગીવ સમ મોર કોઇન્સ ઇન અ ગેમ. તો એ લોકોએ હેપીલી ફોન નંબર, મોબાઈલ એડ્રેસ આપો. વી text them, we mail them, and then after we set up meetings and we talk to 200 people, and they say we like the idea, right? And we after working of 6 months, that was our first multiplayer game. In our entire journey we didn't build a multiplayer game. That was the first multiplayer game, and we had a lots of hope in that કે ભાઈ હા આપણે કઈ કરશું ને બનશે એમ, રાઈટ? તો શું થયું એની અંદર કે અમે લોન્ચ બી કરી, બટ એ આટલી બધી સક્સેસ નહીં ગઈ કે જેટલી અમારી એક્સપેક્ટેશન્સ હતી. From that we learned two things. A game છે ને, it's not a B2B, it's a B2C. કે જ્યારે તમે કન્ઝ્યુમર સાથે ડાયરેક્ટ કોમ્યુનિકેશનમાં છો, કન્ઝ્યુમર તમારો ડાયરેક્ટ યુઝર્સ છે, રાઈટ? ત્યારે B2C ની અંદર 200 ઇન્ટરવ્યુઝ ઇઝ નોટ ઇનફ. યુ નીડ ટુ ટેક એટલીસ્ટ 1000 ઇન્ટરવ્યુઝ, કે જેની અંદર B2C ની અંદર તમને ખબર પડે કે ટ્રેન્ડ કેવો છે. તમે જે 200 લોકોને પૂછેલું ને, કારણ કે એ બબલ શૂટરના ફેન હતા અને એ 200 લોકો તો રમવા આવ્યા જ, પણ જે બાકીના લોકો હતા એ રમવા નહીં આવ્યા, કે જે બબલ શૂટર રમતા જ નહીં હતા. So we identify wrong audience. અમે wrong audience identify કરી લીધું. wrong audience ને જઈને અમે questions પૂછ્યા, ને એ question was not that much relevant કે જે અમારે પૂછવા જોતા હતા. So એના પરથી મને ખ્યાલ આવ્યો કે ભાઈ you need to be identify right audience, કે right question કોને પૂછવાના છે, કેવા પૂછવાના છે અને કઈ રીતે પૂછવાના છે. So but one good thing happened is that was the idea, right? કે ભાઈ અમારે એક મલ્ટીપ્લેયર ગેમ બનાવી છે. Then after that it became a framework. ને એ ફ્રેમવર્ક પર ડેફિનેટલી એ પ્રોડક્ટ ફેલ ગયેલી, બટ વી પાઇવટ ધેટ. એની પર અમે મોર દેન એ ફ્રેમવર્ક પર વી બિલ્ડ મોર દેન 100 ગેમ્સ. અને પછી 100 ગેમમાંથી અત્યારે મે બી 5 થી 6 ગેમ ચાલતી હશે, બીજી 95 ગેમ ફેલ થઈ હશે, કે જે આપણે એ રેશિયો હોય છે કે ભાઈ 5 સ્ટાર્ટઅપ વિલ વર્ક એન્ડ 95 સ્ટાર્ટઅપ ગેટ ફેલ. સિમિલર થિંગ હેપન વિથ અસ કે ભાઈ 5 ચાલે છે અને 95 ફેલ થયા. So that's fine. If you identify its idea is not working, it's getting fail, just stop it. I mean, you don't need to cry for that કે ભાઈ મારો આઈડિયા ફેલ થઈ ગયો અને પછી નથી ચાલતો. So you will find something new that will be better, because તમે જે ફેલ થયો છે, you learn something, you have the experience, and you will find something is better, right? That was the one example. Second, UBS. તો મેં જે UBS નો આઈડિયા છે મને 2013 માં આવેલો.
Oh. That idea is running in my mind from 2013, and we started execution in 2020. So એ 7 વર્ષ સુધી that was in my mind કે ભાઈ હા, that was a thought કે આવું કે કરવું જોઈએ, આવું કે બનાવવું જોઈએ, that idea is there. અને એ 2020 ની અંદર so we had that much experience કે we understand કે ભાઈ અને direct start ના કરી શકું એમ, because my next entire life I'm going to dedicate to this product, so I need to do some groundwork. So what we did કે ભાઈ we started taking an interview. મારી જેવા જે founders છે, જે companies ચલાવે છે, કે જે SMEs company run કરે છે, we literally I go to door and I take 100+ interviews for 6 months. It take me 6 months because I also running my own business at the time. For a 6 months we taken an interview, we build a notes and everything કે ભાઈ exactly શું હોવું જોઈએ, કેવા problems છે, and we did miss one thing is there કે ભાઈ we didn't ask the question how much you will pay. I mean, in India, I mean, that's the biggest concern of its SMEs. Kitna paisa apcho, right? So that question was not there. So I'm learning that, I'm saying that we missed that. I mean, there was a part of the learning also કે ભાઈ એમાં મિસ કરતી હતું. So you also need to ask like, તમે એ problem solve થશે તો કેટલા પૈસા આપશો મને? ને એ કોસ્ટ તમારી જે છે એ તમારી જે ઇમ્પ્લિમેન્ટેશન કોસ્ટ છે એની કરતા વધારે છે કે ઓછી છે? So I mean, it's on you કે ભાઈ તમે કેટલી કોસ્ટ રાખી શકો, but that also need to validate કે એ કોસ્ટ આપને આપશે કે નહીં આપે. So we take 100 interviews, we identify frameworks, we know like, okay, આની અંદર at least I can give my next 10 to 12 years કે જે I can make it bigger અને જો મારું vision છે હું fulfill કરી શકીશ. So that way we take like 100+ interviews, I said, we build a process for that. Then after we build documentation, literally 1,000+ page documentation. And then after we went in designing, and then after we start implement the idea. Okay. So both of them super example that you have given. So first માંથી પહેલા તો એ અમને બહુ સારી રીતે જાણવા મળ્યું કે જે તમે ગેમિંગનું એક્ઝામ્પલ આપ્યું, રાઈટ? તો આઈડિયા પર તમે વર્ક કર્યું અને દો તમારે કદાચ એને પાઇવોટ કરવું પડ્યું કે સ્ટોપ કરવું પડ્યું, બટ તમારી પાસે એ લર્નિંગ હતી અને લર્નિંગ એ તમને બહુ જ યુઝફુલ થઈ કારણ કે એક ફ્રેમવર્ક સેટઅપ થઈ ગયું હતું. અને જે બીજી એક વસ્તુ નોટ ડાઉન કરી કે B2B અને B2C ઇઝ ટુ ડિફરન્ટ થિંગ. કે જો તમારે B2C હોય તો કારણ કે બાય ડિફોલ્ટ બહુ મોટું ઓડિયન્સ આવવાનું છે તો તમારે પાસે નંબર ઓફ ઇન્ટરવ્યુઝ પણ વધશે, એટલે એ લેવલનું રિસર્ચ કરવું પડશે. અને UBS એપ વિશે તો તમે જે રીતે લિટરલી મહેનત કરી છે, ઇટ વોઝ આઉટસ્ટેન્ડિંગ કે તમે ગ્રાઉન્ડ વર્ક એટલા લેવલનું કરવું પડ્યું. સો સુપર. સો ઘણી વખત આમાં એવું પણ હોય છે કે તો આમાં UBS પરથી મને એક વસ્તુ જાણવા મળી કે યુ વેઇટેડ ફોર 7 years, મતલબ તમે પહેલા સ્ટડી કરી આ પ્રોબ્લેમ બધાને છે કે નહીં ને પછી તમે ઇન્ટરવ્યુ લીધા. તો જનરલી કેવી રીતે આ ટાઈમ ગાળો શું લાંબો જ હોય કે એને ક્વિકલી કઈ રીતે કરી શકાય કે કેટલા જલ્દી આપણે એના પર વર્ક કરવાનું ચાલુ કરવું જોઈએ? So I mean, we taken 7 years because there was a lots of if and buts on my end, but normally એવું હતું નથી. Let's say શું થતું હોય છે કે ભાઈ મેં જે પ્રીવિયસલી કીધું કે ભાઈ આપણું માઇન્ડ છે એ થોટ્સ જનરેટ કરતું હોય છે, થોટ પર से આઈડિયા બનતા હોય છે. So might be if you're not doing anything or you're running a startup or you running your full time or doing a full time job, anything you are doing, તમારી પાસે at a time 10 થી વધારે આઈડિયા હશે કે 5 થી વધારે એટલીસ્ટ આઈડિયા તો હશે કે જેની પર તમારે કંઈક કરવું છે, રાઈટ? ને નોર્મલી એવી એક કહેવાય છે કે જે આઈડિયા તમને અત્યારે આવતો હશે ને એવો વર્લ્ડમાં બીજા 10 લોકોને આવતો જ હશે. તમે એ વર્લ્ડની અંદર એકલા નથી કે જે તમે વિચારતા હશો, રાઈટ? એવું છે. આઈ મીન દેટ આઈ રીડ ઇન વન બુક, આઈ નોટ રિમેમ્બર ધ એ બુક કઈ હતી, પણ એવું છે કે ભાઈ તમને જે આઈડિયા આવે છે કે તમે જે કરી રહ્યા છો, માઇટ બી આપણે અત્યારે જે સેશન કરી રહ્યા છીએ એ વર્લ્ડની અંદર બીજા 10 જગ્યા પર થતો હશે. સો દેટ ઇઝ અ કોઇન્સિડન્સ, લાઈક એક છે કે જે થતું જ હોય છે. તો તમારો આઈડિયા છે ને યુનિક નથી એમ. someone is also thinking about same way. ને એ મેં મારી લાઈફમાં બહુ એક્સપિરિયન્સ કર્યો છે કે ભાઈ હું એક એક્ઝામ્પલ આપું કે અમે છે ને એક જ્યારે ગેમ બનાવતા ને ત્યારે છે ને એક એ આઈડિયા હોય કે ભાઈ આવી ગેમ છે ને કોઈ નથી બનાવી એમ, અને ધીસ ઇઝ વેરી યુનિક. આમ તમે જ્યારે મીટિંગ કરતા હો ને ટીમ સાથે, ટીમ આમ બહુ ખુશ હોય કે ભાઈ આ તો યુનિક આઈડિયા છે, આમાં તો કંઈ કોઈ બનાવ્યું જ નથી, આવું જોયું જ નથી એમ. ધેન આફ્ટર તમે જ્યારે જઈને સર્ચ કરો ને તમને ખબર પડશે કે તુર્કીની અંદર કોઈ ગામમાં કોઈ માણસ ડેવલપર બેઠો છે ને એ આઈડિયા બનાવેલો છે. ને તમે સો આઈ મીન યુ અમેઝ કે ભાઈ એ આઈડિયા ઇટ્સ સ્મોલ આઈડિયા છે, રાઈટ? હી ઇઝ નોટ ધેટ મચ પોપ્યુલર, એટલા માટે તમારી પાસે પહોંચ્યો નથી, બટ સમવન ઇઝ ઓલરેડી ઇમ્પ્લિમેન્ટેડ ધેટ. તો એના પર એવું છે કે ભાઈ ઓકે, દેટ ઇઝ અ સેકન્ડ પોઈન્ટ ટુ આન્સર યોર ક્વેશ્ચન. એમાં શું હોય કે ધેન યુ નીડ ટુ વેલિડેટ ધેટ. સો દેર ઇઝ અ સર્ટન વેઝ ટુ વેલિડેટ ધેટ કે ભાઈ તમારી પાસે 5 આઈડિયા છે, યુ સ્ટાર્ટ વર્કિંગ ઓન ધેટ કે ભાઈ તમે ઇફ યુ કન્ફ્યુઝ કે 5માંથી કયો પરસ્યુ કરવો છે, કયા પર મારે
વર્ક કરવું છે, રાઈટ? સો યુ નીડ ટુ ડુ સમ ગ્રાઉન્ડ વર્ક, કે ભાઈ 5 આઈડિયા છે એમાંથી તમે છે ને પેલું શું કે MVP બી નહીં બનાવી શકો 5 પર. ઇફ યુ બિલ્ડ MVP then also એમાં પ્રોબ્લેમ છે કે that will take lots of time. તો એ બનાવતા પહેલા યુ કેન રન સ્મોલ ટ્રાયલ્સ, કે જે તમે ક્વેશ્ચન આન્સર્સ છે, કે જે ઇન્ટરવ્યુઝ છે, એ તમે 5 માટે કરો. તમે લેટ્સ સે નોટ 100, આઈડેન્ટિફાઈ ફર્સ્ટ 20 યુઝર્સ, કે જે લોકો તમારા આઈડિયલ કસ્ટમર બનશે, કે તમને લાગે છે કે આ પ્રોડક્ટ છે ને આ ભાઈ યુઝ કરશે. તો તમે ઇફ ઇટ B2B 20 લોકોને આઈડેન્ટિફાઈ કરો, એના ઇન્ટરવ્યુ લો, એના ક્વેશ્ચન આન્સર ફાઇન્ડ કરો, એના પોઈન્ટ્સ બનાવો, એન્ડ યુ આઈડેન્ટિફાઈ કે આ 5 માંથી મેક્સિમમ પોઈન્ટ્સ કોને મળે છે, મેક્સિમમ આન્સર પોઝિટિવ કોના છે. ધેન આફ્ટર યુ સિલેક્ટ ટોપ 3 સિલેક્ટ કરો, ઓર મે બી સિલેક્ટ વન ફર્સ્ટ એન્ડ સેકન્ડ. ધેન આફ્ટર ગો ઇન અ ડીપ, બીજા તમે 30 ઇન્ટરવ્યુ લઈને આવો સેમ પ્રોડક્ટના અલગ. ધેન આફ્ટર યુ હેવ ધ 50-50, રાઈટ? સો યુ આઈડેન્ટિફાઈ, હા હવે ધેન યુ વિલ હેવ વન નંબર 1 પ્રોડક્ટ, કે ભાઈ હા આ છે ને સ્ટ્રોંગ છે, આ પ્રોબ્લેમ તો બધાને છે જ ને, અમારે સોલ્વ કરવો જોઈએ. ધેન આફ્ટર યુ અનધર 50 ઇન્ટરવ્યુઝ. તો એ જે તમે આગળનો રેશિયો તો માઇટ બી દેટ વિલ સમ પ્રોબ્લેમ, કે તમે બીજા 50 ને લઈને આવો તો એ 100 લોકો થઈ ગયા. ધેન આફ્ટર 100 યુ મેક શ્યોર કે હા ઓકે હવે આની પર વાત કરવાની જરૂર છે. દેટ્સ વન થિંગ. સેકન્ડ, યુ કેન ડુ ધીસ કે તમે છે ને ઇફ યુ નો સમથિંગ, કે ભાઈ હું એડ રન કરી શકું, મીન્સ હું કઈ એડ રન કરી શકું, યા સોશિયલ મીડિયામાં જઈને સર્વે રન કરી શકું, તો ઓપનલી કઈ એવું કરી શકું કે જેનાથી લોકો આવે ને ફોર્મ ફિલઅપ કરે, કે તમને ફીડબેક આપે કે હા રાઈટ છે કે રોંગ છે, કે હું એ આઈડિયા માટે પૈસા પે કરવા માટે રેડી છું. સો યુ જસ્ટ નીડ ટુ સે રન એડ, કે ભાઈ યુ નીડ ટુ જસ્ટ પોસ્ટ અ સર્વે સમવેર, કે ભાઈ હું આવી વસ્તુ સેલ કરી રહ્યો છું. ઇફ પીપલ સ્ટાર્ટ ફિલિંગ દેટ ફોર્મ, સો યુ અન્ડરસ્ટેન્ડ હા લોકોને આઈડિયા ગમે છે ને લોકો રેડી છે પે કરવા માટે. સો બિફોર ઇમ્પ્લિમેન્ટિંગ એનીથિંગ, યુ જસ્ટ ડુઈંગ અ વેલિડેશન કે હા લોકો રેડી છે પે કરવા માટે, લોકોને પ્રોબ્લેમ બી છે. તમે ખાલી એડ જે રન કરો છો માઇટ બી નીડ ટુ સ્પેન્ડ લાઈક 2,000-3,000 રૂપીઝ ઓર 5,000 રૂપીઝ ટુ જસ્ટ વેલિડેટ દેટ. સો 5,000 મલ્ટીપ્લાય 5, so તમે 25,000 સ્પેન્ડ કરશો એ આખું વેલિડેશન કરવા માટે. બટ ધેટ વિલ ચેન્જ યોર એન્ટાયર ડાયરેક્શન, કે 5માંથી મારે કામ કોના પર કરવાનું છે. Oh, nice. So this was really good point, કારણ કે કદાચ આના લીધે તમારે બહુ વધારે ઇન્ટરવ્યુ ના લેવા પડે, કાં તો તમે એટલા ઇન્ટરવ્યુ તો લો જ છો પણ બીજા વધારે સેટ ઓફ ઓડિયન્સને પણ રીચ આઉટ કરો છો અને એમની પાસેથી ડિજિટલી તમને ફીડબેક મળી રહી છે, જેથી તમારું મેન્યુઅલ વર્ક ઘટી રહ્યું છે અને તમે કાઇન્ડ ઓફ ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યો છો કે જેથી તમે એડ રન કરીને લોકોના ઇન્ટરેસ્ટ જાણી શકો. નાઇસ. એવું બની શકે કે તમારો આઈડિયલ કસ્ટમર યુએસમાં બેઠો હોય, મે બી દેટ આઈડિયલ કસ્ટમર ઇંગ્લેન્ડમાં બેઠો હોય, કે કોઈ બીજા જીઓગ્રાફીમાં હોય, કે તમે ફેસ ટુ ફેસ જાણતા બી નથી ને રીચ આઉટ બી નથી કરી શકતા, રાઈટ? સો ધેટ વે એ જે એડ્સ છે ને બહુ હેલ્પ કરશે કે હું એને ટાર્ગેટ કરીને ત્યાંથી હું લઈ શકું. સેકન્ડ એવું બી બની છે કે ફોકસ ગ્રુપ હોય છે, કે જ્યાં તમે નોર્મલી જે કોમ્યુનિટીઝ હોય છે ત્યાં જઈને તમે એને ક્વેશ્ચન આન્સર પૂછી શકો છો, તમે સર્વે કરી શકો છો. There are the lots of communities. So I mean you need to do the work. I mean if you are in startup, definitely you need to work. You need to find out કે ભાઈ કયું ગ્રુપ છે કે જે મને હેલ્પ કરશે. તો એના મોડરેટરને રીચ આઉટ કરો. He will be help you because in the world community is very open and that's why we will build a community, right? So that will help you to validate your ideas and everything. અને સ્ટાર્ટઅપ ની અંદર એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે you have to build a community there. ઓકે નાઇસ. તો આ રીતે કરતા હોય તો આપણને કદાચ ટાર્ગેટ ઓડિયન્સ ટેરિટરી પણ ખબર પડે કે આપણા માટે કયું માર્કેટ બેસ્ટ સુટેડ છે. અચ્છા, જ્યારે આપણે આઈડિયાઝને આટલું ઓપનલી શેર કરી રહ્યા છે તો એક ક્વેશ્ચન એ પણ આવે છે કે કેટલા વ્યક્તિને આઈડિયા શેર કરવો જોઈએ, કારણ કે તમે બાય ડિફોલ્ટ ઇન્ટરવ્યુ માટે જાઓ છો તો આઈડિયા તો તમે શેર કરો જ છો, તો શું એ આઈડિયાને ક્લોઝ રાખવો જોઈએ, અમુક લોકોને જ કહેવો જોઈએ કે આવું ઓપનલી કહેવામાં કોઈ જ પ્રોબ્લેમ નથી? So in 2013 I was in USA ને મારો એક ક્લાયન્ટ છે, એક ક્લાયન્ટ હતો એ ટાઈમ પર જ્યારે મેં સર્વિસ રન કરતા હતા ત્યારે. સો અમે છે ને એક બહુ ઇનોવેટિવ આઈડિયા પર કામ કરતા હતા. આઈ વોઝ હિઝ ટેકનોલોજી પાર્ટનર. તો એ ટાઈમ પર છે ને એ કોવર્કિંગ સ્પેસમાં કામ કરતો હતો. સો એ દિવસે હું યુએસમાં હતો, ઓફિસમાં બેઠો હતો અને પછી કે વી હેવ ધ વન સેશન કે ભાઈ આખી મારી જેટલી કોવર્કિંગ સ્પેસ છે એમાં 500 લોકો છે, એ લોકો જગ્યા ભેગા થાય ને પછી આપણે આપણો જે આઈડિયા છે એ બધું શેર કરીએ. તો પછી એ નાઇટ પર મીન્સ 7 o'clock બધા ભેગા થયા, 500 લોકો હતા, બધા ટેકનિકલ પીપલ, ને એને આઈડિયા શેર કર્યો. પીપલ ગીવ ધ ફીડબેક. પછી સેશન પતી ગયું પછી મને થોટ્સ આવ્યો, સિમિલર મેનર તમને જે થોટ્સ છે કે ભાઈ આ 500 લોકોમાંથી હજી તો કઈ બનાવ્યું જ નથી, આપણે તો હજી ડિઝાઇન બનાવીએ છીએ, 500 લોકોમાંથી કોઈ ચોરી કરીને જતો રહેશે તો શું થશે એમ. તો મેં સેમ ક્વેશ્ચન પૂછ્યું કે ભાઈ તે ઓપનલી બધાને કહી દીધું, આપણે કઈ કર્યું બી નથી, હજી કંપની બી એસ્ટાબ્લિશ નથી કરી, ડિઝાઇન બનાવીએ છીએ, વાયર ફ્રેમ બનાવીએ છીએ, તે આઈડિયા કેવી રીતે શેર કરી દીધો એમ. સો એને છે એક મસ્ત એડવાઇસ આપેલી કે આઈડિયા છે ને એ તમને ખબર છે, એનું વિઝન તમને ખબર છે, એનું મિશન તમને ખબર છે, તમે જેટલું કીધું છે ને એટલું જ સામેવાળાને ખબર છે.
એની પછીનું જે વર્ઝન 2, વર્ઝન 3, વર્ઝન 4, એની પછીનો જે રોડ મેપ છે ને, એ કોઈને નથી ખબર. એ તને એક જ ખબર છે. એને પછી એવું બી કીધું કે મેં તને જેટલું કીધું છે ને, તને તું સ્ટાર્ટઅપમાં મને કે આ બંને આપણે આઈડિયામાં વર્ક કરીએ છીએ તો કેટલી ખબર છે. સો એને મને જેટલું સમજાવ્યું મેં કહી દીધું કે ભાઈ એટલું એટલું ખબર છે મને, બટ ધીસ ઇઝ નોટ માય અલ્ટિમેટ ગોલ. એ કે મારો ગોલ આ છે. પણ એ તો એને શેર નતો કર્યો. એને ખાલી વેલિડેશન કરવા માટે એમવીપી બનાવતો હતો. એમવીપી માં ખાલી કહી દીધું ભાઈ બધા મ્યુઝિશિયન ને ભેગા કરશું, આપણે ગિટાર વગાડશું, પછી આપણે બધાને ભેગા કરશું ને ઇવેન્ટ બધું થશે એમ. એનો અલ્ટિમેટ ગોલ એવો હતો કે એક સાથે બધા મ્યુઝિશિયન ભેગા થઈ ગયા, એપ પર આવી ગયા, લિસનર્સ આવી ગયા, અને ધેન આફ્ટર વી વિલ સેલ અ સોંગ. એ તો એને કીધું જ નતું કે આપણે સોંગ ને સેલ કરશું એમ. એને જે લોકો ભેગા હતા ત્યાં બી નહીં કીધેલું, ખાલી એવું કીધું આપણે એક એપ બનાવવાની છે કે જેમાં લોકલ આર્ટિસ્ટ હોય ને ભેગા કરશું, એ એના સોંગ ને બધું અપલોડ કરશે, લોકો એને સાંભળશે. પછી એને એવું નહીં શેર કરેલું કે ભાઈ લોકલ આર્ટિસ્ટને અર્નિંગ કરવા માટે એના સેલને આપણે પ્રીમિયમ કરી દઈશું, પછી લોકો સાંભળે તો બી પૈસા આપશે, ડાઉનલોડ કરે તો પૈસા આપશે, બાય કરે તો બી પૈસા આપશે. સો આઈ લર્ન વન થિંગ કે આઈડિયા, આઈ મીન સેમ વે તમે જે વિચારી રહ્યા છો 10 લોકો વિચારે જ છે ઇન ધીસ વર્લ્ડ. સો રિમેમ્બર વન થિંગ, તમે એકલા એવા નથી કે જે તમને થોટ્સ આવી રહ્યો છે. સો you need to share your idea with the maximum people. Then you need to make sure કે તમારો કોમ્પિટિટર ના હોય, બટ યુ કેન શેર ઇટ, રાઈટ? તમે આઈડિયા શેર કરો, તમે વિઝન ને મિશન શેર નથી કરતા, તમારો રોડ મેપ શેર નથી કરતા, તમે ખાલી એટલું શેર કરો છો કે હું આવું બનાવી રહ્યો છું, ડુ યુ થિંક ઇટ્સ રીલી હેલ્પ યુ ઓર નોટ? ડુ યુ થિંક આ તમને હેલ્પ કરશે, તમારો પ્રોબ્લેમ સોલ્વ થશે, રાઈટ? સો યુ કેન શેર વિથ ધ મલ્ટિપલ પીપલ્સ, બટ યુ નીડ ટુ બી વેરી વાઇઝ વેન યુ આર શેરિંગ દેટ કે સામેવાળો વ્યક્તિ કોણ છે, રાઈટ? એ તમારો કસ્ટમર છે, કોમ્પિટિટર છે, કે માઇટ બી એ પર્સન કોણ છે. So sharing idea is not a problem. Recently, let's say if I give one example, I'll not take a name. Okay, we are in same space. Similar HR tech, similar product, and still we had a conversation. કે ભાઈ શું problem આવી રહ્યા છે. That person is sitting in Bangalore. I'm sitting in Surat, right? અને એનું આખું ઓડિયન્સ અલગ છે, મારું બી ઓડિયન્સ અલગ છે. અમે સેમ કેટેગરીમાં ફાઇટ કરીએ છીએ. We are competing with each other. But when we doing a conversation, it's on another level કે ભાઈ એક્ઝેક્ટલી ઇન્ડસ્ટ્રીમાં શું પ્રોબ્લેમ છે ને તમે ઇન્ડસ્ટ્રીનો જે પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવા માટે શું કરી રહ્યા છો. સો એ ડિસ્કશન્સ બી થતા હોય છે, ડિફરન્સ હોય છે. ને જ્યારે તમે આઈડિયા શેર કરતા હો છો ત્યારે ઓપનલી યુ કેન શેર ઇટ એન્ડ યુ નીડ ટુ મેક શ્યોર કે તમે કોની સાથે શેર કરો છો. વેન યુ શેર ઓપનલી વિથ ધ પીપલ, દે હેવ ધ ટ્રસ્ટ એન્ડ દે વિલ ગીવ ધ રાઇટ ફીડબેક. આપણે કોઈનું ઇન્ટરવ્યુ લેવા જઈએ છીએ પછી આપણે ગભરાઈને ઇન્ટરવ્યુ એને શેર કરીએ આઈડિયા, તો એ પેલો આન્સર બી ગભરાઈને જ આપશે. એ ઓપનલી શેર નહીં કરે, કંઈ આચો આપણને જગ્યાએ ખોટું આપશે, આપણે કંઈ ખોટું બનાવી દેશું. So you need to make sure that we need to be very open and we need to share 100% our thoughts with the person where we taking interviews or sharing an idea. Okay, super. તો I think તમારું કેવું છે કે આઈડિયા એકચ્યુઅલી શેર કરવો ઇઝ મોર બેનિફિશિયલ, કારણ કે તમને તો એના રાઈટ ફીડબેક મળશે. અને એઝ યુ સેડ કે તમારા કોમ્પિટિટર સાથે પણ જો શેર કરી હોય તો કેવું થાય કે ઇન્ડસ્ટ્રીની ડેપ્થ અને બીજી પ્રોબ્લેમ્સ ખબર પડે, રાધર દેન એ કદાચ તમને આઈડિયા જ નહીં આવતા કે આના અરાઉન્ડ આ બધી પ્રોબ્લેમો પણ છે, રાઈટ? સો બીંગ obviously we have to be wise, but yeah, sharing idea is a good thought as per what you said, right? Correct. One thing to all the audience, તમે ક્વેશ્ચન પૂછી શકો છો. We have already started getting question, ઘણા બધા પૂછવા માંડ્યા છે, તો I just wanted to invite everyone કે તમારે કોઈ પણ ક્વેશ્ચન હોય તો પ્લીઝ YouTube chat નો ઉપયોગ કરીને તમારા ક્વેશ્ચન્સ ત્યાં મૂકી શકો છો. Meanwhile, yes, અલ્પેશ, એક ક્વેશ્ચન એ હતો કે આપણે પ્રોબ્લેમ વિશે તો વિચારીએ છીએ આઈડિયા જ્યારે કરીએ છીએ ત્યારે કે આ કેટલા જણાને આ પ્રોબ્લેમ હશે. આપણે મની ફેક્ટર કેટલો વિચારવો જોઈએ એ સિચ્યુએશનમાં કે આ કેટલા રૂપિયા જનરેટ કરીને આપશે મને, કે બહુ બધા લોકો હશે તો પૈસા તો મળી જ જશે ને, એવું રાખવું જોઈએ? So I mean, if definitely idea is there, right? Love for product is there, but જો પૈસા નથી આપતું ને, then I mean, what we are doing everything for money. It's real fact. And જો પૈસા નહીં હોય તો it sounds like કે we work for money only, right? I mean, તમે કાલે હું તમને એમ કહી દઉં કે તમે ફ્રીમાં કામ કરવા મળો ને મારી ઓફિસ પર આવી જાઓ, રાઈટ? હું તમને હીરો બનાવી દઈશ ઓફિસની અંદર. You will not work, right? So તમારી પાસે ટીમ બી હશે, ટીમના લોકો બી હશે, ને ટીમ વાળા લોકોને ઘરે ફેમિલી બી હશે, તમારે બી ફેમિલી હશે, તમારે બી ડ્રીમ હશે, લોકોના બી ડ્રીમ હશે, રાઈટ? સો અગર પૈસા નથી આવતા ને, then you are doing social work. That is very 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 clear for me also કે ભાઈ you have to generate the money. Now એ તમે કેટલા પૈસા જનરેટ કરશો ને એ તમારા પર ડિપેન્ડ છે. તો એક ટેકનિકલ સ્ટાર્ટઅપમાં છે ટેમ સેમ ને સોમ આવે છે, ટોટલ એડ્રેસેબલ માર્કેટ, સર્વિસેબલ એડ્રેસ માર્કેટ એન્ડ ઓપ્ટિમલ એડ્રેસેબલ માર્કેટ. એ એક થિયરી છે કે જે થિયરી કહેવાય છે કે ટેમ સેમ સોમ,
કે જે તમે આઈડિયા રન કરો છો એ પ્રમાણે તમે એને પહેલા એક વેલિડેટ કરશો કે મારો ટાઈમ શું છે. તો હવે હું એક એક્ઝામ્પલ આપી કે હું ગેમ બનાવું છું, રાઈટ? તો ગેમિંગ ની અંદર આ ગેમ લેટ્સ સે એક્શન કેટેગરીમાં છે, કે જે પબજી કહી દઈએ, પબજી કેટેગરી, પબજી છે એક ગેમ છે, એક્શન કેટેગરીમાં છે. તો એ પબજી કેટલા લોકો રમશે, ધેટ્સ વન ઓફ માય ઓડિયન્સ. તો એમ કહીશ કે ભાઈ આખા વર્લ્ડમાંથી 40 કરોડ લોકો રમશે, રાઈટ? પછી એમાંથી હું આઈડેન્ટિફાઈ કરીશ કે 40 કરોડમાંથી કેટલા લોકો મને પે કરશે. તો એમ કહીશ કે 0.1% પીપલ વિલ પે, માઇટ બી. દેન યુ નીડ ટુ ગો ઓન ઇન્ડસ્ટ્રી સ્ટાન્ડર્ડ કે ભાઈ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે એક્શન ગેમ હોય છે તો એની અંદર કેટલા લોકો પે કરતા હોય છે. તો માઇટ બી યુ સે 5%, બટ મારી ગેમ એવી છે કે 5% લોકો પે નહીં કરે, 1% લોકો પે કરશે. તો હું કહીશ કે ભાઈ 40 લાખ લોકો આવ્યા, 40 કરોડમાંથી 1% લઈએ એટલે 40 લાખ લોકો આવ્યા, ને ઓન એન એવરેજ એ લોકો મને મંથલી છે ને $10 પે કરશે, રાઈટ? તો આઈ વિલ સે કે ભાઈ મને $4 કરોડ મને મળશે મહિનાના. સો આઈ વિલ મલ્ટીપ્લાય બાય 12. ને કહીશ કે મને આખા વર્ષમાં એટલો ARR જનરેટ થશે, મીન્સ આઈ મીન એન્યુઅલ રિકરિંગ રેવન્યુ જનરેટ થશે, કે જે હું એક વર્ષમાં જનરેટ કરી શકીશ. એની સામે મારા એક્સપેન્સ હશે. સો ધીસ ઇઝ લાઈક પાર્ટ ઓફ ધ બિઝનેસ પ્લાન, કે ભાઈ હું આખું જનરેટ કરીશ, કે મને એટલે મળશે કે ભાઈ આ ટાઈમ મળી ગયો, સેમ મળી ગયો, ને સોમ મળી ગયો, તો હું એટલા રૂપિયા જનરેટ કરી શકીશ. ધેન યુ વિલ થિંક કે આટલા રૂપિયા મારા માટે ઇનફ છે કે નહીં, મારી ટીમ માટે ઇનફ છે કે નહીં, મારા બિઝનેસ માટે ઇનફ છે કે નહીં. સો ધેટ વે યુ મેક અન્ડરસ્ટેન્ડ કે હા હવે આ બધું બરોબર છે, હવે એની પર મારે કામ કરવું જોઈએ. સો યા મીન ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર કે તમારો પ્રોબ્લેમ કેટલો મોટો છે, કેટલા લોકો. સો આઈ મીન there is a lots of theories. If we talk about them, it's taken like more times, but if we go in short, કે ભાઈ might be your audience is bigger, their paying ticket is smaller, તો તમારો પૈસા ઓછા હશે. Your audience is smaller, but your paying ticket size is very high. Means એક માણસ મને $1 લાખ $2 લાખ આપશે, કે જેનાથી મારો ભલે ને મારી પાસે 10,000 લોકો હોય તો મારી રેવન્યુ બી વધારે થશે. સો યુ નીડ ટુ આઈડેન્ટિફાઈ કે હું કેટલામાં સેલ કરીશ, કેટલા લોકો બાય કરશે, ને એનું રિકરિંગ રેવન્યુ શું હશે, કે એ વન ટાઈમ કોસ્ટ છે કે રિકરિંગ રેવન્યુ કોસ્ટ છે. તો ધેટ વે યુ કેન બી મેક અન્ડરસ્ટેન્ડ કેટલા રૂપિયા જનરેટ કરીશ. દેટ્સ વન ઓફ ધ ફિલોસોફી. સેકન્ડ ફિલોસોફી, મારી પ્રોડક્ટ ફ્રી છે, મારી પ્રોડક્ટ ફ્રી છે, લોકો વાપરે છે અને મજા આવે છે, ને હું લોકોના ડેટા કલેક્ટ કર્યા કરું છું. સો ધેન ઓલ્સો ડેટા હેઝ અ વેલ્યુ. ટેક એક્ઝામ્પલ ઓફ વોટ્સઅપ. વોટ્સઅપ શું કરે છે? ઇટ્સ અ ફ્રી, રાઈટ? They have a cost, but they raise a fund and they somehow managing and everything. So એ જે ડેટા છે, eventually why the Facebook buy the WhatsApp for data, right? Yeah. So it has a value. So that way you can also see કે ભાઈ હું કેટલા લોકોને અહીંયા આ પ્લેટફોર્મ પર લાવીને કેટલા ડેટા હું કલેક્ટ કરી શકીશ કે જેનું કંઈક થશે. That can be you can be get acquired, or you can do some run research and you can build some more services on that. So I will say, don't think about how much money you will generate, but think about what big problem you are solving, and how many people get affected with that, and really are you solving a problem. Let's say બીજી રીતે જોઈએ કે હું એવો જ પ્રોબ્લેમ સોલ્વ કરું છું કે જેનાથી ઓર્ગેનાઇઝેશનને એની પ્રોડક્ટિવિટીમાં 20% ઇન્ક્રીમેન્ટ થશે. સો લેટ્સ સે તમે અત્યારે $1,000 બનાવતા હો તો તમે નેક્સ્ટ યર $1,202 બનાવશો. એનાથી થયું શું કે તમારી પ્રોડક્ટિવિટી જનરેટ થઈ. એક માણસ તમને $200 ઇન્ક્રીઝ કરીને આપશે, તો તમારી પાસે એવા 1000 લોકો હોય તો એ અમાઉન્ટ બહુ મોટી આવશે. તો પછી હું તમને આવીને એમ કહીશ કે ભાઈ મેં તો 200 તમને ઇન્ક્રીઝ કરીને આપી દીધા, તમે મને એની સામે એટલીસ્ટ $50 તો આપો એમ. સો ધેટ વે I can get more revenue, more people. But what I did, I'm solving a big problem, and I'm solving for lots of people. So that you need to validate કે ભાઈ કવડો મોટો પ્રોબ્લેમ છે, કેટલા લોકો માટે છે, એ રીતે તમે એને મેનેજ કરી શકશો. રાઈટ યસ. તો ડેફિનેટલી એક બિગર પ્રોબ્લેમ અને મોર વેલ્યુ પ્રોવાઈડ કરવી તો ખૂબ જ જરૂરી છે. એ આઈડિયાને એ રીતે તો વેલિડેટ કરવું. યસ. અને મની ફેક્ટર પર તમે વિચારી શકો જસ્ટ એઝ અ ફ્યુચર થિંગ કે કઈ રીતે એ આગળ જશે, અને બટ હા એ ધ્યાનમાં રાખવું જરૂરી છે. એ મને તમારા આન્સરથી ખબર પડ્યું. નાઉ લેટ્સ ટેક ફ્યુ ક્વેશ્ચન્સ. પહેલો ક્વેશ્ચન છે પંકજનો. મોસ્ટલી હી ઇઝ ઓલ્સો અરાઉન્ડ ગેમિંગ. તો એનો ક્વેશ્ચન એ છે કે હાઉ ડીડ યુ સિલેક્ટ અ ટેક સ્ટેક ફોર યોર આઈડિયા? For gaming, there are many tech stack available like Unity and Unreal. Which one are you using? Why? Which is little on side from idea validation, but if you want to give few ideas, few input on this. Definitely. See, so ત્યાં મલ્ટિપલ ફેક્ટર્સ છે કે તમે જ્યારે વિચારતા કે મારે કઈ ટેકનોલોજી સિલેક્ટ કરવી છે. ફર્સ્ટ તમે એવું વિચારશો કે
this is our process. I mean, how the other people follow might be we don't know, but this is what we do in our organization. કે પહેલા તમારી પાસે કોની એક્સપર્ટાઇઝ છે. વેન આઈ સે એક્સપર્ટાઇઝ એટલે કઈ બી પ્રોબ્લેમ આવી જાય તમારી ટેકનિકલ ટીમ એબલ ટુ સોલ્વ ધેટ, કે એ સોલ્વ કરી જ દેશે એમ. એટલે એ મીન્સ વી હેવ વન ફિલોસોફી, અગર વર્લ્ડની અંદર કોઈ કરી રહ્યું છે તો આપણે તો કરવું જ જોઈએ એમ. મીન્સ તમે એ ગમે એટલો કોમ્પ્લેક્સ પ્રોબ્લેમ ભલે નહીં હોય, ભલે એના માટે 10 દિવસ કામ કરવું પડે, બટ વર્લ્ડમાં કોઈ કરી રહ્યું છે તો આપણાથી શું કામ ના થાય, રાઈટ? So that simple philosophy we teach the every people in organization from day one, કે ભાઈ એ તો થવું જ જોઈએ, કોઈ કરે છે આપણાથી થશે જ. સો ફર્સ્ટ યુ આઈડેન્ટિફાઈ કે તમારી પાસે કઈ એક્સપર્ટાઇઝ છે. ફોર એક્ઝામ્પલ, મને કોઈ કહેશે ને કે તમારે ગેમ બનાવવી છે, I will not go in Unreal because we don't have expertise, because we don't have the resources. Second, you will think કે જે હું ગેમ યા પ્રોડક્ટ બનાવું છું એને રીલીમાં અનરિયલની જરૂર છે કે યુનિટીમાં થઈ જાય છે એમ કામ મારું. Because you're not getting the resources in Unreal, and also you don't have expertise. અને મને જરૂર જ નથી, મને 2D અને 3D ગેમ બનાવી છે, મીન્સ 3D માં એવી એક્શન ગેમ હાઈફાઈ નથી બનાવી, મારે બહુ સિમ્પલ ગેમ બનાવી છે, પુલ બનાવવું છે યા મને કાર્ડ ગેમ બનાવી છે, તો મારું યુનિટીમાં કામ થઈ જશે ને એ જ રિસોર્સ મારી પાસે અવેલેબલ છે. સેકન્ડ, લેટ્સ સે એવું બની શકે કે મને અનરિયલની જરૂર છે, મને અનરિયલ વગર મારું કામ નહીં થાય એમ, રાઈટ? મને એવું ખબર પડી કે ભાઈ આમાં યુનિટીમાં થશે જ નહીં, મારે પબજી બનાવી છે, અનરિયલમાં જવું પડશે મારે એમ. then you will see કે મારી પાસે એક્સપર્ટાઇઝ નથી. સેકન્ડ, અનરિયલનો જે ડેવલપર છે એ મને સુરતમાં કે આખા ગુજરાતમાં કેટલા મળશે એમ, હાઉ મેની પીપલ આર અવેલેબલ ઇન ગુજરાત. લેટ્સ સે સુરતની વાત જ નથી કરતો, સુરતની અંદર નથી, મે બી હશે તો મને નથી ખબર. તો then I will see કે સુરતમાં કેટલા મળશે, કે ગુજરાતમાં કેટલા મળશે, કે મને આજુબાજુના સ્ટેટમાંથી બી કેટલા મળશે, કે ભારતમાંથી કેટલા મળશે, કે પછી જે મળશે એની કોસ્ટ શું હશે, that cost will affect my product, right? So that way you need to answer your questions one by one. એક તો એક્સપર્ટાઇઝ થઈ ગઈ, પછી બીજું કે મને રિયલીમાં એ પ્રોડક્ટ એની જરૂર છે કે નહીં. એન્ડ સેકન્ડ, સપોઝ કે એ ટેકનોલોજી ભવિષ્યમાં કેટલા ટાઈમ સુધી ચાલશે ને તમે સપોર્ટ કરશે. જેમ કે આપણે વાત કરીએ કે લેટ્સ સે તમે અત્યારે કોઈ પ્રોડક્ટ સ્ટાર્ટ કરવી હોય, ઇફ યુ ચૂઝ અ કોડિંગ રાઇટર એઝ અ PHP બેકએન્ડ, then definitely you already dead. કે કોઈ કોડિંગ રાઇટર એઝ અ community કોડિંગ રાઇટર is not maintained right now, and it's old technology. Might be if you use Laravel right now, it's good, and maybe backend is, if you use Node.js or Python, it's even good, because અત્યારની જે generation આવે છે, they don't want to learn the PHP, they want to learn Node.js and they want to learn the Python, right? So you looking the future generation and future resources also, કે મને ફ્યુચરમાં કયા રિસોર્સિસ મળવાના છે, ફ્યુચર્સની અંદર મને કયા resources easily available હશે, right? And which expertise I can build in-house easily. And we have the another philosophy, we don't do outsource anything, everything happens in-house, starting from idea generation to designing, marketing, sales, operations, everything is in-house. Even our HR is also in-house. We have the philosophy from day one, we don't outsource unless and until it is very critical. So એ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હોય છે કે તમે ઘરમાં કેટલું કરાવી શકો છો અને ઘરની અંદર તમે કેટલા લોકોને હાયર કરીને લાવી શકો છો, કેવી તમને બેનિફિટ થશે. એના બહુ બધા વેરિયસ રીઝન છે why we are 100% in house, because you cannot control if you are doing outsource. I mean, I don't against outsourcing, but that is our philosophy, we don't want to outsource in any area. ઓકે, નાઇસ. તો પંકજ, આપના ક્વેશ્ચનથી આ એક વસ્તુ બહુ સારી હાઇલાઇટ થઈ, અને ડેફિનેટલી અલ્પેશ તમે જે જવાબ આપ્યો કે આઈડિયા તો છે, પણ એમાં આ નાના નાના ટેક્ટિક્સ પણ ધ્યાન રાખવા પડે કે જ્યારે આઈડિયાને તમે ઇમ્પ્લિમેન્ટ કરો છો તો ત્યારે જે ટેકનોલોજી છે એ થોડી ફ્યુચર પ્રૂફ હોવી જોઈએ, બટ ઇટ અગેઇન એવું નથી કે હા ફેન્સી છે તો એને લઈ લેવું. વી હેવ ટુ કન્સિડર મેની ફેક્ટર્સ કે આપણી પાસે રિસોર્સ કયા છે, આપણા આજુબાજુના એરિયામાં અવેલેબલ છે કે નહીં, અને એના માટે સ્પેસિફિકલી ટૂલની ઇવન જરૂર પણ છે કે નહીં. સો ધીસ વોઝ રિયલી નાઇસ પોઈન્ટ. એન્ડ નોટ ઓનલી ગેમ, આ ઘણી બધા અલગ અલગ ટાઈપના વેબ કે કોઈ પણ માટે આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક જણાયો. One more question from Pankaj. Right now, I am in a phase where I want to start my own company. I am confused between starting wellness Android app versus hyper casual Android app. How to narrow down between game versus product? Okay. So, મેં કીધું એ પ્રમાણે કે now you have the two ideas કે ભાઈ મને ગેમ બનાવી છે કે એપ બનાવી છે. Then there is a few parameters એની પર જે કામ કરવું પડશે કે ભાઈ એક્ઝેક્ટલી શું બનાવવું છે, ગેમની અંદર શું બનાવીશું, કે એન્ડ્રોઇડ એપની અંદર શું બનાવીશ, રાઈટ? ને પછી એનું ઓડિયન્સ કેટલું છે, એ એક્સપર્ટાઇઝ મારી પાસે છે કે નહીં, એ ટીમ હું ઇમ્પ્લિમેન્ટ કરી શકીશ કે નહીં. લેટ્સ સે મેં ગેમ બનાવી નાખી, તો મારી પાસે શું એને માર્કેટિંગ કરવાની એક્સપર્ટાઇઝ છે, મારી પાસે શું એને યુઝર એક્વિઝિશનની એક્સપર્ટાઇઝ છે, શું મારી પાસે ડેટા સ્ટડી કરવાની એક્સપર્ટાઇઝ છે,
કે લોકો મારી અરાઉન્ડિંગ છે ને આવડે છે કે નહીં, કે હું શીખી શકીશ કે નહીં. સો દેર ઇઝ લોટ્સ ઓફ પેરામીટર્સ. ફર્સ્ટ ઓફ ઓલ યુ નીડ ટુ મેક શ્યોર યુ આર રેડી ફોર દેટ. રેડી ઇન સેન્સ કે આપણે શું ભૂલ કરતા હોઈએ છીએ કે આપણને એમ લાગે કે મારી પાસે આઈડિયા છે તો હું કરી લેશે. So it is not true. With the idea, there is a lots of things. I mean, if you talk about just region, કે જેની અંદર we have lots of good talented people in technology, right? તો આપણે ટેકનોલોજી બનાવી નાખીએ છીએ, પણ છે ને એને વેચવી કઈ રીતે ખબર નથી આપણને. તો બિગેસ્ટ પ્રોબ્લેમ એ છે કે ફર્સ્ટ યુ વિલ આઈડેન્ટિફાય કે હું વેચીશ કઈ રીતે. How will I mean wages means how will I generate a revenue? If you don't have a revenue, then your company will already getting died. ને એ સર્વે એવું કહી રહી છે કે સ્ટાર્ટઅપ વર્લ્ડની અંદર 39% સ્ટાર્ટઅપ એટલે ફેલ જાય છે કે એની પાસે સેલેરી કરવા માટે ફંડ નથી હોતું, એની પાસે સસ્ટેન કરવા માટે ફંડ નથી હોતું. સો 39% સ્ટાર્ટઅપ ગેટિંગ ફેલ because they don't have a fund to run for next month. So why it's happening? Because they're burning of money and એ લોકો પાસે revenue generation source નથી. So you need to very clear how you generate a revenue. If you're not generating a revenue, so I mean you can choose any. I mean you can choose hyper casual game. You can choose Android app. But you need to make sure કે ભાઈ હું સેલ કઈ રીતે કરીશ, મારી પાસે સ્કિલ છે કે નહીં, મારે શીખવી પડશે, મને કોણ રેવન્યુ આપશે, શેમાંથી વધારે મળશે, શેમાંથી ઓછી મળશે. So there is a lots of parameters, and this is not, you cannot identify within a one day. You need to do lots of brainstorm. You need to do lots of study for that. કે ભાઈ exactly મારે ક્યાં જવું છે. It's not a one day technical answer કે ભાઈ ચલો આ ચૂઝ કરી લીધું એની પર હું તૂટી પડું. માઇટ બી એવું બની શકે કે ભાઈ હું એકવાર એન્ડ્રોઈડમાં જતો રહ્યો, મને ખબર નહીં પડી કે ના આમાં નથી થતું, મારે પાછું ગેમમાં બી આવવું પડે. સો માઇટ બી આ ગેમ બી ટ્રાય કરી લઈશ, પછી મને બે ખબર પડશે કે આ બેમાંથી આ નહોતું જ કરવાનું, મારે એક વેબ એપ બનાવવાની હતી. બીકોઝ આઈ એમ એક્સપર્ટ વિથ ધ વેબ, મને વેબમાં ખબર પડે છે, હું વેબની એપ્લિકેશન સેલ કરી શકીશ. સો દેટ હેપન. ઇટ્સ અ ફેઝ ઓફ યોર લાઈફ. યુ નીડ ટુ અન્ડરસ્ટેન્ડ વેર યુ સ્ટ્રોંગ, આજુબાજુ તમારા કો ફાઉન્ડર કેટલા સ્ટ્રોંગ છે, કઈ સ્કિલમાં સ્ટ્રોંગ છે, અને તમને કેટલી વસ્તુ આવડે છે. રાઈટ. યસ. તો નેક્સ્ટ ક્વેશ્ચન એક નિકુંજનો છે કે વોટ ટુ થિંક અબાઉટ કોમ્પિટિશન while validating the ideas. મીન્સ કયા પોઈન્ટ્સ આપણે કન્સિડર કરવા જોઈએ કોમ્પિટિટર્સના? હવે આમાં છે ને એક કહાવત છે કે તમે જો કોમ્પિટિશનને જોઈને તમારી પ્રોડક્ટ બનાવશો ને તો તમે એવન્ચ્યુઅલી કોમ્પિટિશન જ બનાવશો. એટલે આઈ મીન in normally definitely you need to study your competition, but not in terms of features, not in terms of કે શું બનાવી રહ્યા છે, but you need to study them in terms of your ecosystem કે ભાઈ exactly શું કરે છે, કઈ રીતે પ્રોબ્લેમ સોલ્વ કરે છે, એ શું કયા ટાઈપનો પ્રોબ્લેમ સોલ્વ કરે છે, રાઈટ. સો you need to make sure કે તમે કોમ્પિટિશન ને સ્ટડી એવી રીતે ના કરો કે હું પ્રોડક્ટ બનાવી દઉં, કે હું એની જેવી પ્રોડક્ટ બનાવું, હું એના જેવી UI બનાવું. You need to study કે કોમ્પિટિશન લોકો કઈ રીતે માર્કેટ એક્વાયર કરે છે, કઈ રીતે એ they are impacting people's life and what they have unique selling proposition. એ જે મારી પાસે શું છે કે જેની પાસે નથી, કે મારો કયો સ્ટ્રોંગ પોઈન્ટ છે કે જેનાથી હું આગળ જઈને મારું જે છે એ હું સેલ કરી શકીશ, રાઈટ. ને જ્યારે આપણે કોમ્પિટિશન જોતા હોઈએ છીએ ત્યારે આપણે બહુ ધ્યાન રાખવું જોઈએ કે ઓકે બિફોર ધેટ ઘણીવાર શું થતું હોય છે કે આપણને એવું લાગતું હોય કે હું છે ને કોઈ પ્રોજેક્ટ મેનેજમેન્ટ ટૂલ યુઝ કરું છું યા હું વોટ્સઅપ યુઝ કરું છું, ને વોટ્સઅપમાં છે ને એવું થાય કે એક ફીચર્સ નથી કે ભાઈ પહેલા જયારે એક વોટ્સઅપની છે ને રિપ્લાય ટુ પ્રાઇવેટ કરીને એક બટન નહીં હતું. they recently added that in last maybe few months or years, right? So મને એવું મળી જાય કે ભાઈ આવું બટન હોય ને તો મારું કામ બહુ ઇઝી થઈ જાય, તો હું શું કરું, એ પ્રોડક્ટ બનાવી નાખું. હું વોટ્સઅપને કોમ્પિટિશન કરવા માટે આઈ વિલ બિલ્ડ ધેટ પ્રોડક્ટ, ને હું કહીશ કે જો મેં નવી પ્રોડક્ટ બનાવી, બટ ધેટ્સ નોટ અ પ્રોડક્ટ. યુ જસ્ટ એડ અ વન ફીચર્સ કે જે મિસિંગ છે, ને ધેટ યુ નીડ ટુ લર્ન કે ભાઈ વોટ્સઅપને બટન મૂકતા કેટલી વાર લાગશે. they will just need another 10 days. એ જઈને 10 દિવસમાં ફીચર્સ મૂકી દેશે. So adding a new feature, it's not your product. You need to learn such a way કે ભાઈ હું કયો પ્રોબ્લેમ સોલ્વ કરું છું, how much is easy to implement for competitor. કે ભાઈ હું કંઈક બનાવું છું, રાઈટ, હું ફોર એક્ઝામ્પલ પ્રોજેક્ટ મેનેજમેન્ટ સિસ્ટમ બનાવું છું, તો હું કંઈ એવું યુનિક બનાવું છું કે જે અસાના પાસે, ટ્રેલો પાસે કે જીરા પાસે નથી. then your next question is that કે એ બનાવતા કેટલા દિવસ લાગશે. they really think કે ભાઈ મને બનાવતા 10 દિવસ થશે, then it's not a USP. કારણ કે 10 દિવસ મને લાગશે કે બહુ ચાલે છે, 10 દિવસમાં બનાવી દેશે. so you need to learn different way કે એ લોકો શું પ્રોડક્ટ બનાવે છે, કઈ રીતે બનાવે છે, નહીં, how they solving a problem, how they acquiring a market, what USPs they have, what USPs they don't have. Based on that you need to build your roadmap, and based on that you need to create your product. Oh, nice. Yes. So નિકુંજ નો આઈ થિંક ક્વેશ્ચન એ ડેટા પોઈન્ટ્સ અરાઉન્ડ જ હતો કે કઈ કઈ વસ્તુઓ કન્સિડર કરવી જોઈએ. તો આઈ હોપ નિકુંજ તમને એનો જવાબ મળ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન કે
આ જે આઈડિયાઝ માટે આપણે વાત કરી રહ્યા છે, રાઈટ? તો એ આઈડિયા કેટલી યુનિક હોવી જોઈએ? શું કોઈ એક્ઝિસ્ટિંગને ડાયરેક્ટ કોપી કરીને આગળ વધીએ અને પછી એમાં આપણું એડિશનલ યુનિકનેસ નાખીએ, કે આઈડિયા પહેલેથી જ યુનિક હોવી બહુ જ જરૂરી છે? Sorry, can you repeat your question again? યસ. તો જે આઈડિયા જે હોય છે, એ આઈડિયા કેટલી યુનિક હોવી જરૂરી છે એમ? શું એ કશે એક્ઝિસ્ટ ના કરતી હોય એવી જ આઈડિયા હોવી જોઈએ, કે કોઈની કોપી કરીને પછી એના પર આપણે આગળ વર્કઆઉટ કરી શકીએ એમ? ઇનિશિયલ સ્ટેજ આપણે ડાયરેક્ટલી કોપી કરી દઈએ એનો ક્લોન એમ? आई थिंक एक છે ને એક बहुत आई मीन મસ્ત એક ફિલોસોફી છે કે તમારા બધાના આઈડિયા છે ને બિલિયન ડોલર આઈડિયાઝ છે. મીન્સ તમે કંઈ પણ બનાવો ને બધા લોકો બિલિયન ડોલર જનરેટ કરી જ શકે, ખાલી માર્કેટ એટલું ત્યાં હોવું જોઈએ. હવે તમે એવું વિચારો કે આપણે એક્ઝામ્પલ લઈએ કે એક સુરતની અંદર એક માણસ છે બેસીને, મને એક કંપનીનું છે, હું નામ નહીં લઉં, એ વ્યક્તિ સુરતમાં બહુ મસ્ત પ્રોડક્ટ બનાવે છે, બટ હિઝ રીચ ઇઝ હિઝ ડિસ્ટ્રીબ્યુશન ઇઝ વેરી વીક. ડિસ્ટ્રીબ્યુશન ઇન સેન્સ કે એ છે ને સુરત, ગુજરાત, અમદાવાદ, આજુબાજુના જે સેક્ટર્સ છે, એટલે ગુજરાત લઈ લઈએ, ગુજરાતની અંદર બહુ પોપ્યુલર છે, એ ગુજરાતની બહાર ગયો જ નથી બીકોઝ ઇઝ ડિસ્ટ્રીબ્યુશન. તો એનું જે ડિસ્ટ્રીબ્યુશન છે ને એ વીક છે, એના લીધે એની પ્રોડક્ટ છે ને જેટલી બી માર્કેટમાં પ્રોડક્ટ છે એના કરતા નંબર 1 છે, બટ પીપલ ડોન્ટ નો હિમ કે ભાઈ આ માર્કેટ આવી પ્રોડક્ટ બી અવેલેબલ છે માર્કેટની અંદર. એની સામે બીજી એક પ્રોડક્ટ છે બોમ્બેની કે જેનું ડિસ્ટ્રીબ્યુશન બહુ સ્ટ્રોંગ છે, એની પ્રોડક્ટ આઈ મીન બહુ ખરાબ છે, કે એની યુઝિબિલિટી એટલી બધી નથી, અવેરનેસ એટલી બહુ ખરાબ છે કમ્પેર ટુ જે સુરતમાં માણસ બેઠો છે. પણ એનું ડિસ્ટ્રીબ્યુશન અને સેલિંગ પાવર એટલો જબરદસ્ત છે કે આખા ભારતમાં વેચે છે, રાઈટ? સો આઈ મીન જસ્ટ યોર આઈડિયા ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, આઈ મીન ઇટ્સ વેરી મચ ઇમ્પોર્ટન્ટ, બટ એનું ડિસ્ટ્રીબ્યુશન છે, એનું એક્ઝિક્યુશન છે, એ ખાલી જસ્ટ ડેવલપમેન્ટ સુધી નથી, મારા મીન્સ ક્લોન સુધી નથી. એને તમે કઈ રીતે ડિસ્ટ્રીબ્યુટ કરશો, એને તમે કઈ રીતે અવેરનેસમાં લાવશો, તમે કઈ રીતે એને લોકો સુધી પહોંચાડશો ને, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમારો પાસે બ્રિલિયન્ટ પ્રોડક્ટ છે, બ્રિલિયન્ટ આઈડિયા છે, પણ તમારું રીચ જ એટલી નથી, ધેન યોર પ્રોડક્ટ ઇઝ ફેલ. તમે ગુજરાતના કિંગ છો, દેટ્સ ગુડ. ઇફ યુ વોન્ટ ટુ બી ગુજરાતના કિંગ, ધેન દેટ્સ ગુડ ફોર યુ. માઇટ બી તમે ગુજરાતની જગ્યા પર ઇન્ડિયાના કિંગ બની શકે. કેવી રીતે તમે ડિસ્ટ્રીબ્યુશન સ્ટ્રોંગ કરો એનું, રાઈટ? સો ઇટ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ કે તમારે ક્યાં પહોંચવું છે. સો એવું બી બની શકે કે નવસારીની અંદર એક બીજું પ્રોડક્ટ હોય કે જે બધા કરતા સારી હોય, પણ એને નવસારીની બહાર જવું જ નથી, મારે નવસારીમાં વેચવું છે ખાલી. ફોર એક્ઝામ્પલ આપણે ખાવાની વાત કરીએ કે એક રાજા ચિપ્સ કરીને આવે છે, રાઈટ? રાજા ચિપ્સ અને રાજા ફરાળી ચેવડો ને બહુ બધી પ્રોડક્ટ છે એની. એ લોકોની પ્રોડક્ટ સુરત થી લઈને ભરૂચ સુધી વેચાય છે, સુરત થી લઈને ભરૂચ સુધી, બીકોઝ એનો પ્રોબ્લેમ છે ડિસ્ટ્રીબ્યુશન. કારણ કે એ સુરત થી ભરૂચની આગળ જાય ને એટલે એ માઇનસમાં જતો રહે છે, કારણ કે એનું જે લોજિસ્ટિક છે ને એટલું પાવરફુલ નથી. એની સામે બાલાજી છે, લેયર્સ છે, બીજી જે કોમ્પિટિટર્સ છે, એ લોકોનું ડિસ્ટ્રીબ્યુશન એટલું સ્ટ્રોંગ છે ને કે આખા ભારતમાં વેચે છે. પણ બધા કરતા પ્રોડક્ટ સારી રાજાની છે. મને બધા રાજાની પ્રોડક્ટ સારી છે, ક્વોલિટીમાં હાઈ છે, એની પ્રોડક્ટ બ્રિલિયન્ટ છે બીજા કોમ્પિટિટર કરતા, બટ એ લોકો ભરૂચની આગળ જઈ જ નથી શકતા, કારણ કે એ જો જાય તો એની કોસ્ટ ડિસ્ટ્રીબ્યુશનની અંદર, ટ્રાન્સપોર્ટની અંદર એટલી વધી જાય છે કે એ લોકો માઇનસમાં જતા રહેશે. સો દેટ્સ અ પ્રોબ્લેમ ફોર હિમ ટુ સોલ્વ ઇટ, રાઈટ? તો સિમિલર મેનર એ આપણે આઈડિયા ક્લોન કરવો કે બનાવો, દેટ્સ આઈ મીન વન થિંગ, પણ એને તમે કેટલો પેલો કરી શકશો ને એ અનધર મેથડ છે કે હું ક્યાં સુધી પહોંચાડી શકીશ, મારી અવેરનેસ કેટલી હશે. સેકન્ડ, મેં હમણાં જે એક્ઝામ્પલ આપ્યું હતું, મને એવું લાગે કે ટ્રેલોની અંદર છે ને 25 આઈડિયા મિસિંગ, 25 વસ્તુ મિસિંગ છે. then you should not build a Trello, another Trello. You really think કે ભાઈ જો 25 આઈડિયા મૂકી દઈશ તો બીજા લોકો બાય કરશે કે નહીં? It need to be, I mean, something કે જે લોકો ready to pay હોય ને, એ લોકો એમ કહેતા ભાઈ આ તો Trello ક્યારે બનાવશે જ નહીં એમ, because this is not in their philosophy. કે આસાનવી નહીં બનાવે, કારણ કે ફિલોસોફીની અંદર છે જ નહીં એમ, કે એના માટે બન્યું જ નથી. આઈ એમ બિલ્ડિંગ અ પ્રોડક્ટ ફોર ધીસ ઓનલી, કે જે એ બનાવીશ ને તો લોકો મારી કોઈ કોપી નહીં કરે, કારણ કે કોપી કરવા માટે એને માઇટ બી, બીકોઝ લાર્જર એન્ટરપ્રાઇઝ કઈ રીતે વર્ક કરતી હોય કે સ્મોલર ની અંદર આપણે ડિસિઝન લેવું હોય તો 5 મિનિટમાં લઈ લે, હા તું કરી નાખ જાય. લાર્જર ઓર્ગેનાઇઝેશન વિલ ટેક લાઈક 1 or 2 weeks ટુ જસ્ટ ટેક અ ડિસિઝન કે આમાં જવું કે ના જવું એમ. સો ધેટ ઇઝ ઓલ્સો ડિફરન્સ કે તમે એની અંદર કઈ રીતે વર્કઆઉટ કરી શકો છો એમ. રાઈટ. આજે તમારો લાસ્ટ આન્સર હતો, એ ઓલમોસ્ટ નેક્સ્ટ ક્વેશ્ચન ને આન્સર કરે છે, બટ સ્ટીલ ઇફ યુ વોન્ટ ટુ એડ કપલ ઓફ લાઇન્સ. Question is from Ashish કે after research, when we feel that there are other players in the market, but they are not so much successful, right? But I am passionate about this idea, the same idea.
તો શું, અને મને એવું છે કે હું કંઈક ડિફરન્ટલી એને એક્ઝિક્યુટ કરીશ ને હું સક્સેસફુલ થઈ, તો શું મારે આઈડિયા પાછળ ભાગવું જોઈએ? ફર્સ્ટ યુ આઈડેન્ટિફાય કે લોકો સક્સેસફુલ શું કામ નથી. વોટ આર ધ રીઝન્સ કે એને એવું તો શું નડે છે કે સક્સેસફુલ નથી, રાઈટ? માઇટ બી એવું બની શકે કે એની ટીમ કેપેબલ નથી, એની પ્રોડક્ટ એટલી કેપેબલ નથી, લોકો બાય કરે છે પણ રિફંડ કરી લે છે કારણ કે પ્રોડક્ટમાં બહુ બધા બગ્સ છે કે પ્રોડક્ટ સરખી ચાલતી નથી, રાઈટ? સો ફર્સ્ટ ઓફ ઓલ યુ નીડ ટુ ડુ રિસર્ચ કે એ સક્સેસફુલ શું કામ નથી એમ. ને ચલો એવું બની શકે કે ભાઈ તમે પ્રોડક્ટ બનાવી સક્સેસફુલ થઈ ગયા ને તમને જોઈને તમારો માણસ એને ખબર પડી કે મારું ડિસ્ટ્રીબ્યુશન વીક છે, એવું બની શકે કે તમારો ડિસ્ટ્રીબ્યુશન નો માણસ હાઈજેક કરી લે કે ભાઈ ચલો તમે 5 લાખ રૂપિયા આપતા હશો કે શું 10 લાખ આપી દઈશ તને, પ્રોડક્ટ તો છે જ મારી પાસે, તારી કરતા સારી છે, હું વર્ષોથી છું એની લાઈનની અંદર, મારું ડિસ્ટ્રીબ્યુશન હું સ્ટ્રોંગ કરી લઈશ. સો ધેટ વે યુ નીડ ટુ થિંક લોટ્સ ઓફ ઇફ્સ એન્ડ બટ્સ કે ભાઈ એનું પહેલી વસ્તુ કે શું કામ નથી, ને એ નથી તો એ હું સોલ્વ કેવી રીતે કરી શકીશ, ને સેકન્ડ એ સોલ્વ કર્યા પછી કોપી થશે કે નહીં, એ વ્યક્તિ એને ઓવરકમ કરી શકશે કે નહીં. સો આઈ મીન યા ઇફ યુ કેન હેવ આન્સર કે ભાઈ હા એ બધી વસ્તુ મને ખબર છે ને હું કરી શકીશ, then definitely you can pursue your idea and you can move forward for that. ઓકે, નાઇસ. યસ, ધેટ્સ અ નાઇસ ગાઈડન્સ. લાસ્ટ વન ક્વેશ્ચન, જે તમે એકદમ ક્વિકલી શોર્ટમાં એનો આન્સર આપી શકો તો, કે જ્યારે આ બધી આઈડિયાઝ આવી રહી છે, તમે ઓલરેડી એક્ઝિક્યુશન પણ કરી રહ્યા છો, રાઈટ? ઇફ યુ ટેક ઇવન એક્ઝામ્પલ ઓફ યુબીએસ એપ, તમને ઘણી બધી બીજી આઈડિયાઝ બીજી ડાયરેક્શનની આવતી હશે, તો હાઉ યુ ફોકસ કે ના મેં આ ડિસાઇડ કરી દીધું છે, હવે આજ મારે કરવું છે, તો બાકીના બધા આઈડિયાઝને હું એટલે કે જે નોન રિલેવન્ટ આઈડિયા હોય એને સાઈડ પર મૂકું, તો હાઉ યુ ફોકસ ઓન ધેટ? So I mean, as a mind, human being એનું જે માઇન્ડ છે એમાં થોટ્સ આવતા જ હોય છે, તમે એને સ્ટોપ નહીં કરી શકો. એન્ડ ઇફ યુ વોન્ટ ટુ સ્ટોપ યુ નીડ ટુ ડુ મેડિટેશન. એવરી ડે યુ હેવ ટુ ડુ મેડિટેશન કે જે નવો આઈડિયા જનરેટ નહીં કરે, રાઈટ? સો આઈ મીન ધેટ્સ હાર્ડ ટુ ડુ ઓલ્સો. યસ, જ્યારે આઈડિયા દેન યુ સ્ટાર્ટ રાઇટિંગ. તમે એક બુક બનાવો, આઈડિયા બુક કરીને લખ્યા કરો એની અંદર. બટ તમે એક આઈડિયા ચૂઝ કર્યો છે, મેં પહેલા એક લાઈન કીધેલી કે આઈ ડેડિકેટેડ માય લાઈફ. સો જ્યાં સુધી મને નહીં લાગે ને કે ભાઈ આઈડિયા હવે નથી ચાલે, એમને ફેલ થવાનો છે ને, ત્યારે હું એને સ્ટોપ કરીશ ને પછી હું નવા આઈડિયા પર જઈશ, રાઈટ? પણ ત્યાં સુધી મારું ડિસાઇડેડ છે કે હા 10 વર્ષ તો આપવાના જ છે. 10 વર્ષ સુધી ભલે ફેલ થાય પણ આઈ વિલ ટેક 10 years for this idea, then after I will think about another idea. પણ તમે જ્યારે એ સિચ્યુએશનમાં હશો ને કે ભાઈ તમારે 10 વર્ષ આપવાના છે અને કંઈ પણ કરીને આ લેવલ પર લઈ જવાનું છે, ત્યારે તમને એક સેકન્ડ માટે બી થર્ડ થોટ નહીં આવે. તમને એ જ થોટ આવશે કે ભાઈ આજે આટલી વસ્તુ થતી નથી, એનો કઈ રીતે વર્ક અરાઉન્ડ કરીશ, અહીંયા પ્રોબ્લેમ છે એનો કઈ રીતે સોલ્વ કરીશ, આજે મારો એક્ઝિક્યુશન પાર્ટ છે, પ્રોગ્રામિંગ પાર્ટ છે, કે ટેકનિકલ ટીમ છે, માર્કેટિંગ ટીમ છે, સેલ્સ ટીમ છે, એમાં જે પ્રોબ્લેમ્સ ચાલે છે એને કઈ રીતે ફિક્સ કરીશ. સો આઈ મીન ડે ઇન લાઈફ યુ વિલ થિંક અબાઉટ ધેટ પ્રોબ્લેમ ઓનલી. ઇફ આઈ શેર માય રિસન્ટ પ્રોબ્લેમ, કે મારી માર્કેટિંગ ટીમ અને સેલ્સ ટીમ વચ્ચે કંઈક જે કંપનીમાં થતું હોય છે કે they had a miscommunication. Due to that we lost one client, right? And that was very huge fallback for us કે ભાઈ એક ક્લાયન્ટ જતો રહ્યો આ સ્ટેજ પર એમ. સો હું 4 વાગે જાગીને લિટરલી 4 વાગે જાગીને 4 થી 6 સુધી મેં એની એસઓપી લખી. ધેન આફ્ટર નેક્સ્ટ ડે જે લોકો ઓફિસ પર આવ્યા ત્યારે મેં એસઓપી આપી કે જો આવી રીતે કામ કરવાનું છે, રાઈટ? સો we share that, and that's like you dedicate your life to build this entire startup. So I mean જે થર્ડ થોટ છે ને એ આવશે જ નહીં કે ભાઈ મારે સીધું સ્ટાર્ટઅપ કરવું જોઈએ. તો એ થર્ડ થોટ આવે છે, then you haven't choose the right or wise product. તમે હજી તમને પેલું લાગે છે કે ભાઈ આ સક્સેસ નહીં જાય એમ, કે ભાઈ આની પર હું 100% શ્યોર નથી એમ, તો આપણે જે આગળના સ્ટેપ લીધા કે ભાઈ 100% શ્યોર થવું જ પડશે કે મારે આ જ કરવાનું છે, might it happen you need to rethink your product or rethink your idea. Correct. Okay. So last question, I would say this one is the last, but yeah, the question is from Vishrut. એમનું કહેવું છે કે સપોઝ આપણે કોઈ પ્રોડક્ટમાં ફર્સ્ટ છીએ, તો ઓલરેડી દે આર એટ ટોપ, તો હવે ફર્સ્ટ રેન્કને જાળવી રાખવા માટે કયા કયા પોઈન્ટ ધ્યાનમાં રાખવા જોઈએ? અમે ક્યારે ફર્સ્ટ સુધી થયા નથી એટલે મને એનો આન્સર ખબર નથી, બટ એવું કહી શકાય કે ઇફ યુ આર ઇન ફર્સ્ટ તો I mean really I don't know answer, but I'm just thinking about 1 second કે એવું બની શકે કે સેકન્ડ એન્ડ થર્ડ પર જે માણસ છે ફર્સ્ટ પર કઈ રીતે આવી શકે. ઓબ્વિયસલી દે આર એક્વાયરિંગ માર્કેટ શેર, કારણ કે માર્કેટ બિગ છે. જો એને તમે ફર્સ્ટ પર સેકન્ડ ને થર્ડ પર હશો તો એ તમારો શેર ખાશે, રાઈટ? સેકન્ડ વાળો તમને ખાશે કે થર્ડ વાળાને ખાશે કે નીચેના પ્લેયરને ખાશે, કોઈ ખાશે તો જે નંબર 1 પર આવશે.
So you need to make sure કે તમે તમારા જે કસ્ટમર છે એને રિટેન કઈ રીતે રાખી શકો. લેટ્સ સે તમારી પાસે અત્યારે ફર્સ્ટ પર રહેવા માટે 1000 કસ્ટમર્સ છે, તો 1000 ના કસ્ટમર ઓટોમેટિક ઇન્ક્રીઝ થતા રહે, તો તમે એને રિટર્ન કઈ રીતે કરી શકો. સેકન્ડ, તમારું જે સેકન્ડ એન્ડ થર્ડ પોઝિશન વાળો જે નંબર છે, ઇફ યુ ગેટ સમ ડેટા, મીન્સ દેર આર લોટ્સ ઓફ ટૂલ્સ રાઈટ અવેલેબલ, તમે ડેટા તમને મળી શકે કે ભાઈ એની પાસે કેટલા યુઝર્સ છે અને કેટલા મંથ ટુ મંથ એ લોકો ગ્રોથ કરી રહ્યા છે. ઇફ યુ હેવ ધ ડેટા, લેટ્સ સે દે આર ગ્રોઈંગ મંથ ટુ મંથ બાય 10%, તો તમે અત્યારે 1000 પર છે, પહોંચવા માટે નેક્સ્ટ 2 or 3 મંથ લાગશે. So your growth need to be increased by 15% or maybe 20%. So you need to rely on data. Means એ આન્સર હું નહીં આપી શકું કે ભાઈ એને કઈ રીતે આપણે જાળવી શકીએ, but there is some technique કે તમારો, because you need to increase your market share. That's only one answer. તમે માર્કેટ શેર કઈ રીતે ઇન્ક્રીઝ કરશો એનો. Yes, that totally makes sense. Correct. So let's wrap up this question answer round. So thank you so much, Alpesh. તમે જે તમારી એન્ટાયર જર્ની એક્સપિરિયન્સ તમે અમારી સાથે શેર કર્યો રિગાર્ડિંગ આઈડિયા વેલિડેશન, ઘણા બધા કી ઇન્સાઇટ્સ રહ્યા છે એના માટે. ઇવન આઈ વુડ લાઈક ટુ સે થેન્ક્સ ટુ ઓલ ધી ઓડિયન્સ જેમણે ઘણા બધા ક્વેશ્ચન્સ પણ પૂછ્યા છે જે એરિયામાં એવો એમને રિલેટેડ લાગતા હતા. થેન્ક યુ સો મચ ફોર ઓલ ધ પાર્ટિસિપેશન. ઓલ્સો આઈ વુડ લાઈક ટુ ટેક અ ચાન્સ કે હું એપ્રિશિએટ કરું અમારી વોલેન્ટિયર ટીમ, જ્યાં છે ચેતન પટેલ, આશીષ નારોલા, નીરવ, Maulik, Bhaumik, and Jaydeep. So everyone has done a really good job. એવો ખૂબ મહેનત કરી રહ્યા છે just to make this webinar available to you. તો થેન્ક યુ સો મચ. આવા જ સ્ટાર્ટઅપ સિરીઝના નેક્સ્ટ અને ઘણા બધા સ્ટેજના સેશન્સ લઈને આવતા રહીશું. તો સ્ટે ટ્યુન. અને યસ અલ્પેશ, once again thank you so much. Thank you. Yeah, thank you very much, Sanket.